કંપનીમાં સરકારનો જે હિસ્સો જે છે તે 48.99% અહીંયા થઈ ચૂક્યો છે, એટલે કે 49% હિસ્સો સરકાર તે છે તે કંપનીમાં અત્યારે ધરાવી રહ્યા છે. એટલે વોડાફોન આઈડિયા ફરી આજે આપણને ફોકસમાં જોવા મળી શકે છે. ત્યારબાદ નજર કરશું હોમ ફર્સ્ટ ફાઇનાન્સ માટે. અહીંયા QIP ઇસ્યુને મંજૂરી મળતી જોવા મળી છે. બોર્ડે 1250 કરોડ સુધીના QIP ઇસ્યુને અહીંયા મંજૂરી આપી છે. અને અગર ફ્લોર પ્રાઇસની વાત કરશું તો 1019.25 પ્રતિ શેર નક્કી કરવામાં આવ્યા છે. એટલે કાઉન્ટર પણ ખાસ કરીને ફોકસમાં જોવા મળી શકે છે. ત્યારબાદ નજર કરશું IRB ઇન્ફ્રા માટે. અહીંયા ખાસ કરીને માર્ચ ટોલ કલેક્શનના નંબર્સ અહીંયા આવતા જોવા મળ્યા છે. ત્યાં લગભગ 100% આપણને ગ્રોથ જોવા મળ્યો છે, જે 480.9 કરોડથી વધીને 556.8 કરોડ પર વાર્ષિક ધોરણે આ નંબર્સ આપણે જોઈ રહ્યા છે. એટલે પોઝિટિવ નંબર્સ આપણે કહી શકાય છે. એટલે આજે આ કાઉન્ટર પણ ફોકસમાં જોવા મળી શકે છે. ત્યારબાદ નજર કરશું NBCC પર. અહીંયા કંપનીને વર્ક ઓર્ડર મળ્યો છે. કંપનીને તેના મલ્ટિપલ જેટલા પણ ગ્રાહકો છે તેમની પાસેથી તેમને લગભગ 211 કરોડનો વર્ક ઓર્ડર અહીંયા મળતો જોવા મળ્યો છે. એટલે કાઉન્ટર ફરી આપણને આ કાઉન્ટરમાં પણ એક સારું એક્શન અહીંયા જોવા મળી શકે છે. ત્યારબાદ નજર કરશું સ્વાન ડિફેન્સ પર. અહીંયા એક ઇન્ટરેસ્ટિંગ આપણને સમાચાર જોવા મળ્યા છે. કંપનીએ સ્ટ્રેટેજિક MOU કર્યા છે. તેમને ખાસ કરીને ગાર્ડન રિચ શિપયાર્ડ એન્ડ એન્જિનિયર્સ સાથે તેમને અહીંયા MOU કર્યા છે. અને ખાસ કરીને તેમને જેટલી સ્વદેશી કમર્શિયલ જહાજ છે તેના ડેવલપમેન્ટ માટે અને તેમની ક્ષમતાને વધારવા માટે અને વધુ મજબૂત બનાવવા માટે અહીંયા તેમને MOU કર્યા છે. અને આ MOUનું સૌથી મોટું કાર્ય શું છે કે જેટલા પણ દરિયાઈ ક્ષેત્રમાં આત્મનિર્ભર ભારતના રાષ્ટ્રીય દ્રષ્ટિકોણ છે તેને મજબૂત બનાવવાનું કામ જે છે તે આ કંપની કરશે. એટલે ખાસ કરીને અહીંયા પણ એક પોઝિટિવ સમાચાર આપણે સમક્ષ આવતા જોવા મળ્યા છે. છેલ્લે નજર કરશું લેમન ટ્રી પર. અહીંયા પણ કરારના સમાચાર આપણે સમક્ષ આવતા જોવા મળ્યા છે. કંપનીએ પશ્ચિમ બંગાળમાં સિલિગુડીમાં તેમને 63 રૂમની હોટલ્સ માટે તેમને અહીંયા કરાર કર્યા છે. અને FY29 સુધીમાં હોટલનું ઓપરેશન જે છે તે શરૂ થવાની પણ તેઓ અપેક્ષા રાખી રહ્યા છે. એટલે ચાની નો ડાઉટ મારા તરફથી અને આરતી તરફથી ઘણું લાંબુ લિસ્ટ છે, પણ દરેકમાં આજે સારી એવી એક્શન કદાચ જોવા મળી શકે. જી, બધા સ્ટોક્સ આજે આપણે ખાસ ફોકસમાં રાખવાના છે. આરતી અને તૃપ્તિ, આપ બંનેનો આભાર અમારી સાથે જોડાયા અને ટોપ સ્ટોક શેર કર્યા. તો એ સાથે જ હવે એક બ્રેક લઈએ અને બ્રેક બાદ ચર્ચામાં જોડાશે ICICI સિક્યુરિટીઝના ધર્મેશ શાહ, નિર્મળ બંક સિક્યુરિટીઝના અમિત ભુક્તાની 9 વાગ્યે જોડાશે kushghodasra.comના કુશ ઘોડાસરા. આપણે હમણાં જોઈ રહ્યા છીએ કે સોશિયલ મીડિયા પણ એનાથી કેવી રીતે આપણે નોઇઝ ઓફ કરી શકીએ, કઈ રીતના આપણે બચી શકીએ, બિકોઝ રીલ્સ તો આવતી જ રહેશે, આપણે જોતા જ રહીશું, પણ પછી એટલી પણ આપણને આવડવું જોઈએ કે આ સાચું છે આ ખરાબ છે એ પારખતા પણ આવડવું જોઈએ. રાઈટ. સો એને અમુક એક ચેકલિસ્ટ કહી શકો એને કે ભાઈ પહેલાં તો તમારો ફાઇનાન્શિયલ ગોલ
હવે તમે કોઈ પણ રીલ જુઓ ને કે ભાઈ ચલો આના જીવનમાં આવી રીતે થયું કે ઓલાને બેનિફિટ થયો કે આ તો આ બોલી રહ્યો છે તો મને લાગે છે કે મારે પણ કરવું જોઈએ. શું તમારો ફાઇનાન્શિયલ પ્લાન રેડી છે કે નહીં? તમારા ફાઇનાન્શિયલ પ્લાનમાં તમે શું લખેલું છે? તમારે શું કરવાનું છે? તમારો ફાઇનાન્શિયલ ગોલ ક્યારે આવે છે? એને જુઓ તો તમને આન્સર મળી જશે. બીજું, હવે તમારો એક પર્સનલાઇઝ પ્લાન તમે હંમેશા રેડી રાખવો જોઈએ. ક્યારે પણ તમે સપોઝ માની લો કે એક્ઝામ્પલ તમે ક્યારેક ટ્રાવેલ કરી રહ્યા છો અને તમે રીલ્સ જોઈ રહ્યા છો કે રાત્રે તમે બેસીને તમને ટાઈમ છે તમારી પાસે ને તમે કંઈ વિડીયોઝ જોઈ રહ્યા છો કે કોઈ સેશન અટેન્ડ કરી રહ્યા છો, સાથે સાથે તમારો જે પર્સનલાઇઝ પ્લાન તમારા કોઈ ફાઇનાન્શિયલ પ્લાનરે બનાવ્યો હશે કે તમે પોતે જાતે બનાવેલો હશે તો તમે એને રેફર કરો, ના કે કોઈ સામેથી આવીને કહી રહ્યું છે. કારણ કે મેં જે રીતે કીધું શોમાં પણ કે આ બધું એક બેસિક્સ છે, ફંડામેન્ટલ્સ છે. તમારા ફાઇનાન્સીસ સાથે કેટલું રિલેટેબલ છે ને એ તમારે નક્કી કરવાનું. સ્વાગત છે એકવાર ફરી મોર્નિંગ ટિકર પર આપનું. અને નજર કરીએ સૌથી પહેલાં તો ગિફ્ટ નિફ્ટીના સંકેતો લઈએ, કારણ કે જે એક ઘટાડા સાથે શરૂઆતના સંકેતો ગઈકાલે જે આપણને ક્લોઝિંગ જોવા મળ્યું છે, જે ફ્યુચર ક્લોઝિંગ, એની સામે ગિફ્ટ નિફ્ટી જે છે ખાસા ઘટાડા સાથે લગભગ 200 અંકનો ઘટાડા સાથેની શરૂઆત આપણને સૂચવી રહ્યું છે. 22,435 પર કારોબાર થઈ રહ્યો છે ગિફ્ટ નિફ્ટીમાં, જે ગઈકાલે ફ્યુચરનું ક્લોઝિંગ હતું એના કરતાં એક ગેપડાઉન ઓપનિંગના સંકેતો છે. ગઈકાલે તો એક મજબૂતી આપણને માર્કેટમાં એક રિકવરી જોવા મળી હતી પરમ દિવસના એક ખાસા વેચવાલી બાદ, પરંતુ આજે ફરી એ જ ઘટાડો સૂચવી રહ્યું છે. અત્યારે 22,436 પર કારોબાર છે, 22,535 સ્પોટમાં ક્લોઝિંગ છે. ફ્યુચરમાં આનાથી પણ વધારે દબાણ આપણને બનતું દેખાડી રહ્યું છે. એની સાથે જે સેટઅપ આપણા માટે બનતું દેખાડી રહ્યું હતું, આજે પોલિસી પહેલાં હવે શું કરવું જોઈએ, આ બધા પર ચર્ચા કરીએ. નિર્મલ બેંક સિક્યોરિટીઝના અમિત ગુપ્તાની આપણી સાથે જોડાઈ ગયા છે. અમિત, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપનું શો પર. અને સૌથી પહેલાં તો વ્યૂ માર્કેટ સેટઅપ માટે, કારણ કે ફરી અમિત આજે નેગેટિવ સેટઅપ અને હેન્ડઓવર સાથે શરૂઆત કરવા જઈ રહ્યા છે. ગ્લોબલ સેટઅપ નેગેટિવ છે, FIS તો નેગેટિવ છે જ. એની સાથે સાથે મોનેટરી પોલિસીનું અનાઉન્સમેન્ટ તો આપણા માટે ઘણું મહત્વનું રહેશે, પરંતુ એ પહેલાં જે આજે એક દબાણ સાથે ગઈકાલની આટલી રિકવરી બાદ ફરી માર્કેટ આજે ઘટશે, એ સંકેતો ગિફ્ટ નિફ્ટીના છે. કારણ કે એ જ કારણ ટ્રમ્પ ટેરિફ ટેરર અને જે ટેરિફ વોર, ટ્રેડ વોર આપણે જોઈ રહ્યા છે. કઈ રીતે આ બધા વચ્ચે માર્કેટ માટે વ્યૂ રાખી રહ્યા છો અને કયા લેવલ્સ ધ્યાનમાં રાખીએ? ગુડ મોર્નિંગ ચાંદની. ઓવરઓલ જે હિસાબથી આપણે જોઈએ તો કરન્ટલી ગઈકાલના સેશનમાં આપણે જોયું તો સારું એનાથી બાઇંગ આપણને નિફ્ટીમાં જોવા તો મળ્યું હતું, બટ જે હિસાબથી આપણે જોશું તો ગિફ્ટ નિફ્ટીનો જે હિસાબથી ફ્લક્ચ્યુએશન્સ ચાલતા આપણને જોવા મળી રહ્યા છે અને ઓવરઓલ જે હિસાબથી એનાથી ગ્લોબલ સેન્ટિમેન્ટ ચાલતા જોવા મળી રહ્યા છે, એ આપણે જોઈ રહ્યા છે કોશિયસ ફ્રન્ટ પર ચાલતા આપણને જોવા મળશે. કાલના સેશનમાં આપણે જોયું હતું, કાલે સાંજે આપણે જોઈ રહ્યા હતા તો ગિફ્ટ નિફ્ટી ઓલમોસ્ટ 300-350 પોઈન્ટ પોઝિટિવ હતી, બટ જેમ રાતે ટ્રમ્પને ટેરિફનું આવ્યું ડિક્લેરેશન પાછું ચાઇના પર, ત્યારબાદ આપણે જોયું તો પાછું એક મેસિવ ફોલ આવતા આપણને જોવા મળ્યું છે. સવારના ટાઈમથી આપણે જોશું તો થોડુંક એવું કવર સાથે આપણને ગિફ્ટ નિફ્ટી થતા જોવા મળે છે. ઓલમોસ્ટ અરાઉન્ડ 200 પોઈન્ટ એનાથી કવર થતા ગિફ્ટ નિફ્ટી જોવા મળે છે. પણ મને લાગે છે નેક્સ્ટ હજી 2 થી 3 દિવસ એનાથી થોડુંક એવું એનાથી કોશિયસ ફ્રન્ટ રહી શકે છે. નેક્સ્ટ વીક મંડે ટ્યુઝડે સુધી મને લાગે છે એનાથી માર્કેટમાં થોડુંક એવું દૂર રહેવાની સલાહ રહેશે અને એગ્રેસિવ પોઝિશન બનાવવાની સલાહ નહીં રહેશે, કેમ કે એનાથી જે હિસાબથી આપણે જોશું તો જે રિસ્ક રિવોર્ડ અને જે સ્ટોપ લોસીસ બી જે બનતા પણ જોવા મળે છે, એને જે ફેવરેબલ ઝોનમાં બનતા નથી જોવા મળી રહ્યા, કેમ કે એક મિનિટમાં યા 5 મિનિટની અંદર આપણે જોઈ રહ્યા છે નિફ્ટીમાં એનાથી 100 પોઈન્ટનો એનાથી પ્લસ માઇનસ સાથે આપણને જોવા મળી રહ્યો છે. સો મને લાગે છે એનાથી થોડુંક એવું માર્કેટથી દૂર રહેવું જરૂરી છે. બટ સામે આપણે જોઈએ તો આજે RBIની મોનેટરી પોલિસી બી છે, જેમાં એક રેટ કટનું એક્સપેક્ટેશન બનતા પણ જોવા મળશે, જે એક પોઝિટિવ ફેક્ટર એનાથી માર્કેટમાં કામ કરતા પણ જોવા મળશે. સો મને લાગે છે એનો ઇફેક્ટ એનાથી માર્કેટમાં આજના દિવસમાં જોવા મળી શકે છે, એનાથી નિગ્લેક્ટ કરે આગળ આપણે ગિફ્ટ નિફ્ટી તો. સો કરન્ટલી જે હિસાબથી આપણે જોશું, બીજી વસ્તુ એ છે ઇન્ડિયા વીક્સ આપણે જોયું તો એનાથી 22 આસપાસ 20-22 આસપાસ ચાલતા પણ જોવા મળે છે. ઓલમોસ્ટ પરમ દિવસના સેશનમાં આપણે જોયું હતું ઇન્ડિયા વીક 65-68% શૂટઅપ થતા આપણને જોવા મળતું. ગઈકાલના સેશનમાં 10% તો ઘટાડો આપણને આવતા જોવા મળે છે, બટ જ્યાં સુધી ઇન્ડિયા વીક 16ના નીચે જતું નથી ત્યાં સુધી મને લાગે છે એનાથી મોમેન્ટમ થોડુંક એવું આપણે જોઈએ તો એનાથી સ્ટેબિલિટી આપણને જોવા નહીં મળે. જેમ 16ના નીચે જાય છે ત્યારબાદ પાછું એક સ્ટેબિલિટી પાછી આપણને માર્કેટમાં જોવા મળી શકે છે. અને ડાઉન સાઈડમાં જે નિફ્ટીનો સપોર્ટ અત્યારે કરન્ટલી બનતા પણ જોવા મળશે એ 21,700નો છે. 21,700નો અગર સપોર્ટ હોલ્ડ કરી લે છે તો મને લાગે છે માર્કેટ એનાથી કન્સોલિડેશન ફેઝમાં ચાલતા જોવા મળશે. બટ અગર 21,700નો લેવલ બ્રેક કરે છે તો મને લાગે છે એક સારો એવો ઘટાડો આપણને જોવા મળશે અને 21,700 નીચે ડાયરેક્ટલી 20,400ના લેવલ પર બનતા આપણને જોવા મળે છે. અપસાઇડમાં જે બ્રેકઆઉટ લેવલ અત્યારે કરન્ટલી નિફ્ટીમાં જોવા મળે છે એ 22,800ના લેવલ પર છે. 22,800 જેમ ક્લિયરન્સ નિફ્ટીને મળી જશે ત્યારબાદ મને લાગે છે એનાથી જે બી
ફ્લક્ચ્યુએશન્સ ચાલતા પણ જોવા મળે છે એ એનાથી વાઇન્ડ અપ થતા પણ જોવા મળશે અને ત્યાંથી એક ફ્રેશ બાઇંગ ઇનિશિયેટ થતા પણ જોવા મળી શકે છે. સો કરંટ વ્યૂથી મને લાગે છે એનાથી નિફ્ટી એક રેન્જમાં છે 21,700 થી 22,800 રેન્જ છે. આ રેન્જમાં જ્યાં સુધી સ્ટેબલ છે ત્યાં સુધી હું કહીશ કે એનું બ્રેકઆઉટ બ્રેકડાઉન આવે છે, ત્યારબાદ એનાથી ટ્રેન્ડ ક્લિયરન્સ આપણને થતા જોવા મળશે. તો એક વ્યૂ 21,700 એક જરૂરી અહીંથી કઈ રીતે નિફ્ટી આપણને લેવલ્સ બતાવશે અને જે રીતે અમે જણાવી રહ્યા છે ખાસું વોલેટાઇલ સેશન રહેવાનું છે તો એ રીતે એક માર્કેટ માટે એક ફોકસ હોવું જોઈએ. સ્ટોક સ્પેસિફિક એક શરૂઆત કરીએ શ્રીરામ ફિનાન્સ સાથે સૌથી પહેલાં તો અમિત, કારણ કે જે રીતે ગઈકાલે 4.5% મજબૂતી સાથે આપણને ક્લોઝિંગ જોવા મળ્યું છે, ઓલમોસ્ટ ડે સાઈના લેવલની આસપાસ જે છે નિફ્ટી ગેઇનિંગ કાઉન્ટર્સમાં આપણે જોઈ રહ્યા હતા. કઈ રીતે વ્યૂ રહેશે ચાર્ટ્સ પર? આપણે જોઈએ તો ફાઇનાન્સ પેક અહીં સારું જ લાગી રહ્યું છે. ફાઇનાન્સ પેકનું આપણે જોશું તો એનાથી ફિન નિફ્ટી આપણે જોઈએ તો ફિન નિફ્ટીમાં ઘટાડા એટલું મેજરલી આપણે જોવા મળ્યો નથી બાકી બધા ઇન્ડેક્સ સામે કમ્પેરિઝન કરે તો આપણે. તો એના સામે આપણે જોઈએ તો ફિન નિફ્ટીમાં એનાથી આપણે જોશું તો શ્રીરામ ફાઇનાન્સ સારો લાગી રહ્યો છે, સાથે સાથે બજાજ ફાઇનાન્સ, બજાજ ફિન્સો આ બે કાઉન્ટર સારા લાગી રહ્યા છે. શ્રીરામ ફાઇનાન્સમાં લોંગની પોઝિશન ક્રિએટ કરવી જો હું કહીશ કે 648 નો એક બ્રેકઆઉટ લેવલ બતાડે છે. 648 ના ઉપર જેમ નીકળે છે ત્યારબાદ લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય 668 ના ટાર્ગેટ્સ માટે. 668નો ટાર્ગેટ શ્રીરામ ફિનાન્સ મારે એક લેવલ્સ ધ્યાનમાં રાખી શકો છો અને સાથે બજાજ ટ્વિન્સ પણ NBFCsમાંથી ફોકસમાં રાખી શકો છો. આ સિવાય OMCs ફરી આપણને ફોકસ બનાવતો દેખાશે અમિત. BPCL, HPCL, IOC મજબૂતી ગઈકાલે તો ઘણી ખરીદદારી હતી પરંતુ આજે ફરી જે એક ઇન્ટ્રાડે ક્રૂડમાં આપણને એક ફોલ આવતો જોઈ રહ્યા છે તો એને લીધે આપણને OMCs સતત એક ફોકસ બનાવતા દેખાઈ રહ્યા છે. તો આ ત્રણેય કાઉન્ટર્સમાંથી કોઈ વ્યૂ લઈએ જ્યાં સેટઅપ સ્ટ્રોંગ હોય. સેટઅપ આપણે જોઈએ તો સ્ટ્રોંગ કોઈ બી નથી લાગી રહ્યા કેમ કે જે હિસાબથી આપણે જોશું તો આપણે જોઈએ BPCL, HPCL, IOC ને બધા કાઉન્ટર કન્ટિન્યુઅસલી આપણે જોઈ રહ્યા છે એવરેજના વચ્ચે ચાલતા પણ જોવા મળે છે. અપસાઇડમાં 200 DMA રેઝિસ્ટન્સ લેવલ છે અને ડાઉન સાઇડમાં 50 DMA સપોર્ટ લેતા પણ જોવા મળ્યું છે. એ કન્સલ્ટેશનની આપણે જોઈએ તો રેન્જનું બ્રેકઆઉટ બ્રેકડાઉન આવતા પણ જોવા નથી મળી રહ્યું. જે હિસાબથી BPCL ની વાત કરીએ આપણે તો 260 નો ડાઉન સાઇડમાં 50 DMA સપોર્ટ છે અને અપસાઇડમાં જઈશું આપણે તો 305 નો એક 200 DMA નો રેઝિસ્ટન્સ બનતા પણ જોવા મળે છે. સાથે સાથે HPCL ને આપણે જોઈએ તો 375 નો એક બ્રેકઆઉટ લેવલ છે અપસાઇડમાં, ડાઉન સાઇડમાં 336 અને તે એક સપોર્ટ લેવલ બનતા પણ જોવા મળશે. તો જ્યાં સુધી આ રેન્જનું ક્લિયરન્સ છે, એવરેજનું બ્રેકઆઉટ બ્રેકડાઉન આવતું નથી ત્યાં સુધી એવું કંઈ મેજર એનાથી ઇફેક્ટ આપણને કાઉન્ટરમાં જોવા નહીં મળે. બટ ડેફિનેટલી ડેલી બેઝિસ પર 3-4% વોલેટિલિટી આપણને આ બે કાઉન્ટરમાં જોવા મળી શકે છે. એક વ્યૂ બંધો જોઈ રહ્યા છે BPCL, HPCL, IOC આજે ત્રણેય ફરી એક ફોકસમાં રાખીશું ક્રૂડ ફોલને કારણે. સિપ્લા પણ એક ગેઇનિંગ કાઉન્ટરમાં જોઈ રહ્યા હતા અમિત. ગઈકાલે 3.5% મજબૂત જે ક્લોઝિંગ અહીંયા પણ ડેઝ આઈના લેવલની આસપાસ સિપ્લામાં પણ આપણને એક કારોબાર રાધર ક્લોઝિંગ જોવા મળ્યું. અહીંયા ચાર્ટ સેટઅપ સમજીએ. ચાર્ટ પેટર્ન આપણે જોવાઈ નથી તો મને લાગે છે અપસાઇડમાં કાઉન્ટર હજી 10-12 રૂપિયા ચાલી શકે છે. 1445-1450 ના લેવલ છે ત્યાં પાછું એક અહીંયાથી આપણે જોઈએ તો સપ્લાય ઝોન બનતા પણ આ કાઉન્ટરમાં જોવા મળશે. 1450 થી 55 ના વચ્ચે આપણે જોઈએ તો એનાથી 50 DMA નો રેઝિસ્ટન્સ બનતા પણ જોવા મળે છે. એનો ક્લિયરન્સ જેમ મળે છે ત્યારબાદ મને લાગે છે એક મોમેન્ટમ પિકઅપ થતા પણ જોવા મળશે જે 1480 નો લેવલ તો જ્યાં જગ્યા બનાવશે. સો કરન્ટલી લોંગની પોઝિશન ક્રિએટ કરવી તો 1455 ના ઉપર નીકળે છે ત્યારબાદ ક્રિએટ કરવી જોઈએ. 1455 ઉપર નીકળે છે ત્યારબાદ લોંગની પોઝિશન ક્રિએટ કરી શકો છો. એક ટાઇટન માટે અમિત ખાસ વ્યૂ લઈએ કારણ કે જે રીતે એક બિઝનેસ અપડેટ્સ કંપની દ્વારા આવી અને ગઈકાલે જે એક મજબૂતી આપણને જોવા મળી હતી લગભગ 3.5%ની મજબૂતી સાથે ક્લોઝિંગ અને ઇનફેક્ટ લોંગ સાઇડ પર બિલ્ટઅપ પણ થયું. OI ચેન્જ પણ ખાસા એવા એડિશન આપણને જોવા મળ્યા. કઈ રીતે વ્યૂ રાખશો ટાઇટન પર? ટાઇટનમાં આપણે જોઈએ તો ઓપ્શનલ લેવલથી લિક્વિડેશન થતા આપણને જોવા મળ્યું છે. જે હિસાબથી આપણે જોઈએ તો ડબલ ટોપ બનતા આપણને 3220 ના લેવલ પર ગઈકાલના સેશનમાં જોવા મળ્યું છે અને ત્યાંથી એક લિક્વિડેશન થતા પણ જોવા મળ્યું છે. અને સાથે સાથે જ આપણે જોશું તો 50 DMA નો જો બ્રેકઆઉટ આવ્યો તો એના પાછળ નીચે આવતા આપણને કાઉન્ટર જોવા મળી ગયો છે. કન્ટિન્યુઅસલી આપણે જોઈએ તો છેલ્લા 2 મહિનાથી આ કાઉન્ટર એનાથી 50 DMA નીચે ટ્રેડ કરતા પણ જોવા મળી રહ્યું છે. અને ગઈકાલે જે અપસાઇડના લેવલથી એક સેલિંગ જોવા મળી છે એ આપણે જોશું એનાથી તો વોલ્યુમ સાથે એક સેલિંગ થતા પણ જોવા મળી છે, લિક્વિડેશન થતા પણ જોવા મળી છે. સો મને લાગે છે જે ટ્રેન્ડ લાઈનનો બ્રેકઆઉટ છે 3220 નો છે. હવે કન્ફર્મેશન ટ્રેડ લેવો હોય તો હું કહીશ કે 3220 ના ઉપર કાઉન્ટર સ્ટેબલ થાય છે ત્યારબાદ જ લોંગની પોઝિશન ક્રિએટ કરવી છે કેમ કે 3220 ના ઉપર જેમ નીકળે છે ત્યારબાદ ટ્રેન્ડ ક્લિયરન્સ બી થતા પણ જોવા મળશે, સાથે સાથે રેન્જ ક્લિયરન્સ બી થતા પણ જોવા મળશે. ઓકે, 3220ની ઉપરના લેવલ્સની એક રાહ જુઓ ટાઇટન માટે. ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ આ પણ એક મજબૂત કાઉન્ટર 3.5%ની ખરીદદારી BELમાં ગઈકાલે આપણને જોવા મળી હતી અને શોર્ટ કવર થતા દેખાયા હતા ગઈકાલે સેશનમાં. કાલે જે સમાચાર હતા રક્ષા મંત્રાલય પાસેથી કંપનીને જે 2210 કરોડના ઓર્ડર મળ્યા, જે કોન્ટ્રાક્ટ મળ્યો છે ત્યારબાદની પોઝિટિવિટી. એક વ્યૂ આ સ્ટોક પર.
ઓવરઓલ આપણે જોઈએ સેટઅપ પોઝિટિવ છે, બટ એનાથી હજી મોમેન્ટમ પિકઅપ થતા પણ આ કાઉન્ટરમાં જોવા મળે છે. કાઉન્ટર હજી મને લાગે છે થોડાક દિવસ એનાથી રેન્જમાં ચાલતા પણ જોવા મળી શકે છે. ડાઉન સાઈડમાં 272 નો સપોર્ટ છે અને અપ સાઈડમાં જે હિસાબથી આપણે જોઈએ તો 292 એનાથી રેઝિસ્ટન્સ બનતા પણ જોવા મળે છે. આ રેન્જનું ક્લિયરન્સ મળી જાય છે અપ સાઈડમાં, ત્યારબાદ મને લાગે છે મોમેન્ટમ પિકઅપ થશે. ઓવરઓલ સેટઅપ જે હિસાબથી બનેલું છે વીકલી અને મંથલી ચાર્ટના હિસાબથી સેટઅપ પોઝિટિવ છે. થોડુંક એવું બાઇંગ એનાથી આપણને ડિફેન્સ પેકમાં જેમ આવતા પણ જોવા મળશે, ત્યારબાદ આ કાઉન્ટરમાં બી મોમેન્ટમ પિકઅપ થશે. તો એક વ્યૂ જે બનતો જોઈ રહ્યા છે BLના કાઉન્ટર માટે. તો એ સાથે જ અત્યારે સમય થયો છે કે હાલ હવે એક બ્રેક લઈએ અને બ્રેક બાદ માર્કેટ મુહૂર્તમાં ચર્ચા કરીશું માર્કેટના પ્રી ઓપનિંગ અને ઓપનિંગ પર. કોઈ પણ ડિસિઝન છે ને એક રૂલ હોય પ્રીતિબેન, 48 અવર્સ રૂલ. ઠીક છે, સોશિયલ મીડિયાના જમાનામાં એક 48 અવર્સ રૂલ હોય. કોઈ પણ ડિસિઝન લેતા પહેલાં છે ને 2 દિવસ એને વેઇટ કરો, 2 દિવસ જવા દો. 2 દિવસમાં તમે તમારે કેટલું તમને કહી શકાય ને, તમે અત્યારે ત્યાં સુધી વિચારેલું હશે ને તો એ તમને કદાચ 2 દિવસમાં તમને અહીંયા સુધી લઈ આવશે કે કેટલું રિયલ છે, કેટલું રિલેટેબલ છે, કેટલું પ્રેક્ટિકલ છે. બીજું, તમે જે હવે સપોઝ ઇન્સ્ટાગ્રામમાં તમે બહુ જ વધારે જોતા હો, રીલ્સ જોતા હો અને ઘણું બધું કન્ઝ્યુમ કરતા હો કોન્ટેન્ટ, તો એમાં પણ ઓપ્શન્સ છે. ભાઈ અનફોલો કરો, જરૂર નથી એને અનફોલો કરો. યોગ્ય લોકોને ફોલો કરો જે રિયલ એડવાઇસ આપતા હોય, કે ખાલી રીલ્સ માટે એડવાઇસ આપતા હોય એને તમે ઇગ્નોર કરો. અને કેટલા પ્રોફેશનલ છે, કેટલું એનો એક્સપિરિયન્સ છે, એ બધું જોઈને તમે જ પછી એના પર ડિસિઝન લો. અને એટ ધી એન્ડ આપણે વાત કરી પ્રીતિબેન, એક ફાઇનાન્શિયલ એડવાઇઝર્સને સાથે રાખો. એ સિરિયસલી મને એવું લાગે છે કે એ તમારા માટે કામ કરશે. એના સેન્ટર સ્ટેજમાં તમે હશો, તમારી કન્સર્ન્સને સમજશે, તમને હેન્ડહોલ્ડ કરશે અને તમને ઘડી વારંવાર તમારા જે જીવનના અલગ અલગ પગલાઓ છે ને એમાં તમને એક સાચી એડવાઇસ આપવાની કોશિશ કરશે અને તમને કહેશે કે તમે ક્યાં છો અને તમારે ક્યાં જવાનું છે અને કેવી રીતે કરવાનું છે. બીજું જે ઇન્ફ્લેશન છે, જે સાયલેન્ટ કિલર છે, જે આપણે રિયલાઇઝ નથી કરતા કે આ આપણે કરી રહ્યા છે, એ છે લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશન. હવે બધાને લાઇફસ્ટાઇલ સુધારવાનું, એકબીજાનું જોઈને અપગ્રેડ કરવાનું, એ બધું ગમતું હોય છે અને એવરીબડી લાઇક્સ ગુડ સ્ટેન્ડર્ડ ઓફ લિવિંગ. પણ એમાં પણ આપણે નજર રાખવાની હોય છે કે ભાઈ આપણા પોકેટને કેટલું પરવડી રહ્યું છે, કેટલું તમે તમારા ઇન્વેસ્ટમેન્ટના રિટર્ન્સથી તમે શું એનાથી ઉપર તો તમે અત્યારના સ્પેન્ડ નથી કરી રહ્યા કે નહીં. કઈ રીતના આ સાયલેન્ટ કિલર છે આપણા વેલ્થ ક્રિએશનમાં. થેન્ક યુ સો મચ પ્રીતિબેન, ઓલવેઝ અ ડિલાઇટ તમારા શોમાં આવવા માટે. ઇન્ફ્લેશન એ એક બિગેસ્ટ એનિમી છે કે આપણે કિલર જે આપણે વર્ડ યુઝ કરી રહ્યા છે કે જ્યારે પણ આપણે વેલ્થ ક્રિએશન જર્ની કરીએ છીએ તો ઇન્ફ્લેશનને અગર આપણે અકાઉન્ટ નથી કરતા તો આપણે એક ખાસી મોટી એક મિસ્ટેક કરીએ છીએ અને એના લીધે આપણી વેલ્થ ક્રિએશનની જર્નીમાં એક મોટો સ્પોટ લાગી શકે છે. અને એસ્પેશિયલી લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશન. તો લેટ્સ ટોક અબાઉટ ગવર્મેન્ટ ઇન્ફ્લેશન એન્ડ લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશન ફર્સ્ટ. તો ગવર્મેન્ટ ઇન્ફ્લેશન બેસિકલી છે કે એવરી મંથ નંબર રિલીઝ થાય છે બાય ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા કે આ મહિનાનું ઇન્ફ્લેશન કેટલું રહ્યું. તો એમાં બેસિકલી આપણી જે ડે ટુ ડે આઇટમ્સની જે રિક્વાયરમેન્ટ છે, મેઇનલી ગ્રોસરીઝ, બેસિકલી ફ્રૂટ, વેજીટેબલ્સ, ફૂડ ગ્રેન્સ એન્ડ ઓલ ઓફ દેટ. તો એ હોય છે ટેકનિકલી ગવર્મેન્ટ ઇન્ફ્લેશનનું પેરામીટર. અને બીજું જે હોય છે પ્રીતિબેન એ છે કે લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશન. તો જ્યારે આપણે લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશન કહીએ તો
ઇટ ઇઝ નોટ લાઈક વન સાઇઝ ફિટ્સ ઓલ. તમારું લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશન અને મારું લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશન ટેકનિકલી અલગ રહેશે. અને ઇન્ફ્લેશન ઇઝ નથિંગ બટ મોંઘવારી, જે આપણે ટિપિકલી વર્ષોથી સાંભળતા આવી રહ્યા છે. આપણા દાદી હંમેશા કહે કે મારા જમાનામાં તો ટમેટા ₹2 કિલો હતા અને આજે આપણે લેવા જઈએ તો ₹80 કિલો છે. સો દેટ ડિફરન્સ ઇઝ ₹2 કિલો ઇઝ ટુ મચ. આનામાં વાત કરતા 4 આના. યા સો આપણે જ્યારે આનામાં જ વાત કરીએ છીએ તો આ જનરેશનને ખબર જ નથી. ઇફ વી શો ધેમ દેટ કોઈન આનાવાળો, તો એને વિશ્વાસ જ નહીં થાય કે આવી કરન્સી પણ હતી. તો દેટ ઇઝ બેસિકલી ઇન્ફ્લેશન. તો લિટલ ડેફિનેશન હતું કે ઇન્ફ્લેશનને આપણે શું કહીએ છીએ. પછી ગવર્મેન્ટ ઇન્ફ્લેશનની આપણે વાત કરી, અને લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશનની જ્યારે ડિટેલિંગ આપણે કરીએ છીએ તો જેવી આપણી ઇન્કમ રાઇઝ થાય છે ને પ્રીતિબેન, એ થવાની પહેલાંનું જ આપણી પાસે એનું પ્લાનિંગ હોય છે કે આપણે ઇન્કમ વધશે તો ખર્ચા ક્યાં કરવા છે. તો લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશન વિલ ઓલવેઝ ડિફર ફ્રોમ પર્સન ટુ પર્સન, ઇન્કમ ટુ ઇન્કમ. અને લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશન જે છે પ્રીતિબેન, સૌથી મોટો એક સેટબેક લાવે છે એક ફેમિલીની કે એક ઇન્ડિવિજ્યુઅલની ફાઇનાન્શિયલ જર્નીમાં. કેમ કે આપણે સોસાયટલ પ્રેશરમાં જીવીએ છીએ. તો સોસાયટલ પ્રેશરમાં કે આની પાસે આઈફોન છે, આની પાસે આવી બાઇક છે, આની પાસે આવું ઘર છે, આની પાસે આવી કાર છે. વુમનની વાત કરીએ તો આની પાસે આવી જ્વેલરી છે, આવા કપડાં છે. તો અગર આ બધી વસ્તુ જે આપણે કહીએ છીએ દે આર લાઇફસ્ટાઇલ રિલેટેડ. તો લાઇફસ્ટાઇલ રિલેટેડ એક્સપેન્સીસ જ્યારે આપણે કરીએ છીએ તો એ બેસિકલી આપણી જે કિટી છે, બજેટ છે, આપણે જનરલી એને ઓવરક્રોસ કરી દઈએ છીએ. તો એક સ્ટેન્ડર્ડ એક એક્ઝામ્પલ કે આપણે એક આઇડલ વે શું હોવો જોઈએ. આઇડલ વે કરતાં કરંટ વે શું છે. તો કરંટ વે શું હોય, સેલેરી આવે પોસ્ટ ટેક્સ, પછી આપણે જે લાઇફસ્ટાઇલ એક્સપેન્સીસ હોય એની પર કરી નાખીએ કેમ કે આપણે EMIs પર લીધું હોય. એની પછી આપણે જોઈએ કે તો રેગ્યુલર એક્સપેન્સીસ જે લિવિંગ એક્સપેન્સીસ હોય છે, અને પછી અગર બચે છે ને તો લોકો સેવિંગ્સ અને ઇન્વેસ્ટમેન્ટ તરફ જાય છે. પણ આઇડિયલ વે કેવો હોવો જોઈએ પ્રીતિબેન કે પહેલાં સેલરી આવી પોસ્ટ ટેક્સ, પછી આપણે રેગ્યુલર એક્સપેન્સીસ જે આપણા લિવિંગ એક્સપેન્સીસ છે, યુટિલિટીઝ, ગ્રોસરીઝ એન્ડ એવરીથિંગ, પ્રીમિયમ્સ, સ્કૂલ ફીસ ફોર ચિલ્ડ્રન એન્ડ ઓલ ઓફ દેટ. તો એ બધું પે કર્યા પછી આપણે જે ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ અને એને પછી પૈસા બચે તો આપણે લાઇફસ્ટાઇલ તરફ જવું જોઈએ. તો આ એક આઇડિયલ સિનારિયો હોવો જોઈએ જે આપણે મિસ કરીએ છીએ. તો જ્યારે લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશનની વાત કરીએ છીએ તો કરન્ટલી આપણે જોઈએ છે, જ્યારે આપણે એક ટિપિકલ ફેમિલી ઓફ 4ની વાત કરીએ છીએ તો ગવર્મેન્ટ ઇન્ફ્લેશન ઇઝ બિટવીન 4.5 to 5ની વચ્ચે. અને સ્કાય ઇઝ ધ લિમિટ અગર હું ઇન્ફ્લેશન નંબર લાઇફસ્ટાઇલનો કહીશ તમને તો. પણ એવરેજલી જ્યારે આપણે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કેલ્ક્યુલેશન કરીએ છીએ તો અરાઉન્ડ 7.5ની રેન્જમાં તો આપણે પકડવો પડે છે. डिज़ाइन के बारे में बात करते हैं तो ये जो है OnePlus 13R ब्यूटीफुल स्टनिंग प्रीमियम लुकिंग डिज़ाइन के साथ आता है. इनफैक्ट जो सर्कुलर मॉड्यूल जो सारे आपको OnePlus के फ्लैगशिप सीरीज़ में मिलेगा, सेम सर्कुलर कैमरा मॉड्यूल आपको यहाँ पर भी मिलता है. हैसलब्लैड की ब्रांडिंग नहीं है, दैट यू गेट ओनली विद द फ़ोन 13. OnePlus फ़ोन 13 के साथ आपको मिलती है वो सर्कुलर हैसलब्लैड की ब्रांडिंग, बट सर्कुलर कैमरा मॉड्यूल यहाँ पर है. क्लीन डिज़ाइन है, कॉन्सेंट्रिक पैटर्न एक तरह से पीछे की तरफ इस डिवाइस पर दिया गया है. काफ़ी खूबसूरत लगता है लुक, फील एंड डिज़ाइन में ये डिवाइस. अलर्ट स्लाइडर आपको यहाँ लेफ्ट हैंड साइड में मिलेगा. डिवाइस के एकदम सिंपल क्लासिक लुक, फील एंड डिज़ाइन के साथ ये जो डिवाइस है OnePlus 13R आता है. ऑन द अदर हैंड अगर हटके आपको एक डिज़ाइन चाहिए तो आपको नथिंग फ़ोन 3A Pro में मिलता है. सबसे पहले ट्रांसपेरेंट पैक, काफ़ी ब्यूटीफुल, काफ़ी स्टैंड आउट करता है दूसरे फ़ोन्स के मुकाबले, दूसरे एंड्रॉयड फ़ोन्स के मुकाबले. ये जो डिज़ाइन है इट डेफिनेटली स्टैंड्स आउट. एक बड़ा सा सर्कुलर कैमरा मॉड्यूल इस डिवाइस पर भी दिया गया है, लेकिन ये जो है वो
उतना बड़ा नहीं है एंड एकदम फ़ोन का जो बैलेंस है कैमरा मॉड्यूल की वजह से ख़राब नहीं होता. इसके मुकाबले સ્વાગત છે એકવાર ફરી માર્કેટ મુહૂર્ત પર આપનું આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે આઈસીઆઈસીઆઈ સિક્યુરિટીઝના વીપી ધર્મેશ શાહ. ધર્મેશજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આપનું શો પર. અને સર, સૌથી પહેલાં તો એક વ્યૂ માર્કેટ સેટઅપ આપની પાસેથી સમજી લઈએ, કારણ કે જે રીતે આજે આપણે જોવાના છે મોનેટરી પોલિસીનું અનાઉન્સમેન્ટ, અને આ ઘણી મહત્વની રહેશે, કારણ કે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે ટેરિફ વોર પછી જે છે અને આ ફાઇનાન્શિયલ યરની પહેલી પોલિસી જે હશે ઘણું મહત્વનું રહેશે કે કઈ રીતે આરબીઆઈ દ્વારા પણ નિર્ણય આવશે અને આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં રાખ્યું છે. એની સાથે જે અત્યારે માર્કેટમાં આજે ફરી એક નેગેટિવ સેટઅપ સાથે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ગ્લોબલ સેટઅપ નેગેટિવ છે. 104% ટેરિફ ચીન પર જે ટ્રમ્પે લગાવ્યા છે, રેસિપ્રોકલ ટેરિફની દરરોજ આપણે કંઈક ને કંઈક અપડેટ જોઈ રહ્યા છે. આ બધી પરિસ્થિતિ માર્કેટ માટે કઈ રીતે જોઈ રહ્યા છો અને કઈ રીતે પોલિસીને લઈને એક અપેક્ષા છે? So good morning, Chandni. Yes, definitely opening not a great, I think so. Negative opening સાથે થઈ રહ્યું after the weak global cues. ગઈકાલના announcement પછી કે additional tariff of 50% on China, I think so. Putting it to 104%, I think so. It's something big negative for the market. અને આનું પ્રેશર આજે જોઈએ તો તમે એશિયન માર્કેટ્સમાં બી આપણે જોઈ રહ્યા છે. સો ગોઈંગ ફોરવર્ડ અગેન મને લાગે છે કે 21,200 to 21,500, આઈ થિંક સો જે ઇલેક્શનનો લો હતો એ મહત્વનો રહેશે સપોર્ટ માટે બજારમાં. આવનારા દિવસોમાં વોલેટિલિટી રહેશે, કારણ કે ન્યૂઝ બેઝ વોલેટિલિટી છે આ બધી, અને કારણ કે એક દિવસ પોઝિટિવ ન્યૂઝ આવે તો ગઈકાલે આપણે જોયું ગેપ અપ ઓપનિંગ હતું, આજે પાછું નેગેટિવ તો ક્યાંક ગેપ ડાઉન ઓપનિંગ છે. તો ઇટ્સ મોર ઓફ અ ન્યૂઝ બેઝ. તો એના ટ્રેડિંગ કરવું થોડું રિસ્કી છે. મારું માનવું એમ છે કે અત્યારે ઇટ્સ નોટ અ ટ્રેડિંગ માર્કેટ, ઇટ્સ મોર ઓફ અ ન્યૂઝ બેઝ માર્કેટ. તો એના ટ્રેડિંગ કરવું થોડું એવોઇડ કરવું જોઈએ રાઇટ નાઉ. રહી વાત સ્ટોક્સ આપણે લેવલ્સની વાત કરીએ નિફ્ટીમાં, તો મને લાગે છે કે 21,200 to 21,500 વિલ એક્ટ એઝ અ very strong support for the Nifty in this terms of volatility. ઉપરમાં આપણે જોઈએ તો 22,700 થી 23,000ની વચ્ચેનું એક લેવલ છે જ્યાં રેઝિસ્ટન્સ નિફ્ટી કામ કરી શકે છે. તો ઓફ રેન્જ આપણે કહીએ કે કોન્સોલિડેશન ઇન ધીસ રેન્જ ઓફ 21,000 to 23,000 ગોઈંગ ફોરવર્ડ. બટ આ વોલેટિલિટીમાં હવે એ છે કે એનાથી અગર મારું વ્યૂ છે 6 મહિનાથી વર્ષનો પર્સપેક્ટિવથી, તો ધીસ ઇઝ અ ગુડ ટાઈમ ફોર ધોઝ પીપલ કે જેને ઇન્વેસ્ટમેન્ટ નથી કર્યું, ક્યાં જેને કરવું છે ઇન્વેસ્ટમેન્ટ, ક્યાં એને એસઆઈપી કરવી હોય. આઈ થિંક ધીસ ઇઝ સમથિંગ ધ પીપલ ફોર કે જેને 6 મહિનાથી વર્ષનો વ્યૂ હોય, જેને વોલેટિલિટીથી કોઈ ફરક નથી પડતો, એના માટે અત્યારના બેસ્ટ ટાઈમ છે કે થોડું કન્સ્ટ્રક્ટિવ પોર્ટફોલિયો કરવું માટે. પણ ફ્રોમ ધ ટ્રેડિંગ પર્સપેક્ટિવ ઇટ કુડ બી અ બિટ ઓફ અ રિસ્કી, કારણ કે બોથ ધ સાઇડ સ્ટોપ લોસીસ કેન ગેટ ટ્રિગર્ડ ઓન ધ બેક ઓફ ન્યૂઝ ફ્લો. સો આઈ થિંક સો ઇટ્સ લાઇકલી આઈ વુડ સે કે વેઇટ એન્ડ વોચ એપ્રોચ એના કરવી જોઈએ વન્સ ધ માર્કેટ ગેટ સેટલ્સ. કારણ કે તમે અગર યુએસમાં વિક્સ પણ જોવો તો ક્યાંક ને ક્યાંક ઇટ્સ અબાઉટ 50, તો એ બી કંઈક ને કંઈક થોડું બતાવે છે કે ફિયર છે બજારમાં, વોલેટિલિટી આગળ બી કન્ટિન્યુ રહેશે. તો once we see some bit of a settling down in VIX or something on the news flow, ક્યાંક થોડા મને લાગે છે જે હજી બી 15 દિવસ સુધી નેક્સ્ટ 15 days will be very crucial for the market. ત્યાં આપણે જોઈ શકીએ છીએ કે હજી બી વોલેટિલિટી કન્ટિન્યુ રહી શકે છે જ્યાં સુધી આ ન્યૂઝ ફ્લો અટકતા નથી ઓન ટર્મ્સ ઓફ નેગેટિવિટી. સો લેટ્સ ધ માર્કેટ ગેટ સેટલ. આઈ થિંક સો વેઇટ એન્ડ વોચ ઇઝ સમથિંગ ધ એપ્રોચ. બટ યા ડેફિનેટલી ફ્રોમ ધ મીડિયમ ટર્મ પર્સપેક્ટિવ ટુ લોંગ ટર્મ અત્યારના જેને કન્સ્ટ્રક્ટિવ પોર્ટફોલિયો બનાવવો છે એ લોકો માટે અત્યારના બેસ્ટ ટાઈમ છે. આઈ થિંક સો સ્ટેગર્ડ વેમાં બાઇંગ કરવું, આઈ થિંક સો દેટ ઇઝ ધ બેસ્ટ એપ્રોચ રાઇટ નાઉ ઇન ધીસ કરંટ વોલેટાઇલ માર્કેટ. એક વ્યૂ ઓવરઓલ એક માર્કેટ માટે એક જે રીતે વોલેટિલિટી અત્યારે બજાર જે પરિસ્થિતિ પર બતાવી રહ્યું છે તેના પર સેક્ટરમાં એક શરૂઆત કરીએ ધર્મેશજી, બેંક્સ અને એનબીએફસીસ, કારણ કે આજે 25 બેસિસ પોઈન્ટના એક દરોમાં કાપનું અનુમાન આપણને એક બનતું જ દેખાડી રહ્યું છે. એની સાથે સાથે કઈ રીતે હવે ફોકસ લિક્વિડિટીને લઈને આરબીઆઈ દ્વારા જીડીપી, સીપીઆઈ અનુમાન આ બધા પર તો એક ફોકસ રહેવાનું છે. ખાસ અસર જે છે બેંક એનબીએફસીસ, અને હજુ પણ આપણે જોઈ રહ્યા છે એક નિફ્ટીની સામે એક આઉટ પરફોર્મન્સ બેન્કિંગ કાઉન્ટર્સ છે, એનબીએફસીસ આપણને બનાવતા દેખાડી રહ્યા છે. તો આ સ્પેસ માટે કઈ રીતે તમે વ્યૂ રાખી રહ્યા છો? યસ, ડેફિનેટલી આઈ થિંક સો ચાંદની જેમ કે આજે આરબીઆઈ પોલિસી છે અને 25 બેસિસ પોઈન્ટ ક્યાંક ને ક્યાંક ડિસ્કાઉન્ટેડ છે બજારમાં. એનીથિંગ પોઝિટિવ સરપ્રાઇઝ આઈ થિંક સો કેન ફર્ધર લિફ્ટ ધ સેન્ટિમેન્ટ ઇન ધ માર્કેટ. ગુડ, બટ યા ડેફિનેટલી આઈ થિંક સો આ કરંટ કરેક્ટિવ ફેસમાં અગર તમે જો તો બેંક નિફ્ટી હેઝ બીન એને ન્યૂ લો નથી માર્યો ક્યાંક ને ક્યાંક જે નિફ્ટીએ માર્યો છે. તો બેંક નિફ્ટી હેઝ સીન અ ગુડ correction of almost 61% retracement of the last leg of fall. 48,500 to 49,000 remains to be the very strong support for the Bank Nifty, which we expect to hold in this current corrective phase. Particular coming to NBFC,
એનબીએફસીસ તો ડેફિનેટલી એનબીએફસીસ આ કરંટ કરેક્ટિવ ફેઝમાં રિલેટિવ ટર્મ્સમાં વાત કરીએ તો આઉટ પરફોર્મન્સ છે. જેમ કે તમે જુઓ કે ચોલામંડળ ફાઇનાન્સ હોય કે એબી કેપિટલ હોય કે ઇવન બજાજ ફાઇનાન્સ, આઈ થિંક સો ઓલ ધ થ્રીઝ હેવ બીન રિલેટિવલી આઉટ પરફોર્મિંગ ધ કરંટ કરેક્ટિવ ફેઝ. તો યસ ડેફિનેટલી કરંટ કરેક્ટિવ ફેઝમાં અગર તમને નીચેમાં મળે છે આ બધા સ્ટોક્સ તો ડેફિનેટલી જોવું જોઈએ. પણ રહી વાત આરબીઆઈ પોલિસીની તો 25 બેસિસ પોઈન્ટ ઇઝ સમથિંગ ડિસ્કાઉન્ટેડ. એનીથિંગ ઇન ટર્મ્સ ઓફ પોઝિટિવ સરપ્રાઇઝ આઈ થિંક સો મોર દેન 25 કેન લિફ્ટ ધ સેન્ટિમેન્ટ ફોર ધ માર્કેટ. અને ક્યાંક ને ક્યાંક એને લાગે છે કે એનબીએફસીસ માટે બી થોડા પોઝિટિવ સ્ટેપ્સ આવવા જોઈએ. જેમ કે તમે જોયું કે છેલ્લા ઘણા દિવસથી 1.5 મહિનાથી અગર જોઈએ તો આરબીઆઈ ઇઝ ગેટિંગ વેરી એગ્રેસિવ ઇન ટર્મ્સ ઓફ લિક્વિડિટી એક્સેસેબલ, મતલબ સરપ્લસ લિક્વિડિટી આપણે ઘણા આઉટકમ્સ એવા પોઝિટિવ આવ્યા છે આરબીઆઈ સાઇડથી, જેનાથી લિક્વિડિટીમાં થોડું રિલેક્સેશન થયું છે. તો વી વિલ આઈ થિંક સો ઓવરઓલ કીપિંગ પોઈન્ટ ટુગેધર બેંક નિફ્ટી 48,500 to 49,000 remains to be the very strong support. On the higher side ની વાત કરીએ તો 52,000 will act as a major resistance for the bank nifty. તો એનબીએફસી સ્પેસ થઈ ગઈ કે ઇવન પ્રાઇવેટ બેંક્સ લાઈક એક્સિસ બેંક હોય કે કોટક બેંક હોય, આઈ થિંક સો ધીઝ આર ધ સ્ટોક્સ વિચ વન શુડ ડેફિનેટલી લુક આઉટ ફોર. પીએસયુમાં વાત કરીએ તો ડેફિનેટલી આઈ થિંક સો સેકન્ડ ટાયર બેંક્સ લાઈક ટાયર 1 લાર્જ કેપ્સની વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, બેંક ઓફ બરોડા, ઇવન બેંક ઓફ ઇન્ડિયા ઇન ધ ટાયર 2 બેંક્સ, આઈ થિંક સો અધર વન શુડ ડેફિનેટલી લુક આઉટ ઇન ધીસ કરંટ કરેક્ટિવ ફેઝ. બજાજ ફિનાન્સ, ચોલા ઇન્વેસ્ટમેન્ટ, આ સિવાય પ્રાઇવેટ બેંક્સમાંથી એક્સિસ બેંક સાથે કોટક બેંક અને પીએસયુમાંથી એસબીઆઈ, બીઓબી અને બીઓઆઈ જેવા કંપનીઓ જેવી ખાસ ફોકસમાં રાખવી જોઈએ. એ સાથે એક છેલ્લે ઓવરઓલ ધર્મેશજી જાણીએ, કારણ કે અત્યારે પોલિસી મોનેટરી પોલિસીને લઈને તો આ સેક્ટર પર આપણે સ્પેસ પર ચર્ચા કરી, પરંતુ જ્યારે ટેરિફ વોરને એને લઈને જે કન્સર્ટિનિટી માર્કેટમાં છે, મેટલ, આઈટી આ બધી જગ્યાએ જે ખાસ્સું કરેક્શન આપણે જોઈ રહ્યા છે અનાઉન્સમેન્ટ બાદ, ફાર્મા ક્યાંક ને ક્યાંક એક અસર ત્યાં પણ આવતી જોઈ રહ્યા છે. એની સામે ડોમેસ્ટિક ડ્રીવન જે સ્પેસ છે, જે કંપનીઓ છે, ત્યાં એક પોઝિટિવિટી છે. તો હવે આ એક એટમોસ્ફિયરમાં આ એક કન્ડિશન અત્યારની જે માર્કેટની ચાલી રહી છે, તો કયા સેક્ટર્સ જે છે તમને લાગે છે કે અત્યારે આ ફોકસ હોવું જોઈએ અને એક સાચો સમય આ કરેક્શનમાં એન્ટ્રી માટે હોઈ શકે? બેંક, એનબીએફસી સિવાયના કયા સેક્ટર રહેશે? ચાંદની અત્યારે એવું છે કે જે હિસાબથી ટેરિફ થઈ રહ્યું છે ને, તો આઈ થિંક સો ક્લિયર ફોકસ છે કે ફોકસ ઓન ધ ડોમેસ્ટિક થીમ, લેસ ફોકસ ઓન ધ ગ્લોબલ એક્સપોઝર. તો જ્યાં બી ગ્લોબલ એક્સપોઝર છે એના ત્યાં એવોઇડ કરવું જોઈએ અને આઈ થિંક સો ફોકસ શુડ બી ક્લિયરલી ટુવર્ડ્સ ધ ડોમેસ્ટિક થીમ. હવે આપણે ડોમેસ્ટિક થીમની જ્યારે આપણે વાત કરીએ ત્યારે બેન્કિંગ આઈ થિંક સો ફર્સ્ટ આવે છે ફ્રન્ટ લોડિંગમાં. બેન્કિંગ છે, એનબીએફસી છે. અપાર્ટ ફ્રોમ બેન્કિંગ, એનબીએફસી આઈ થિંક સો કેપિટલ ગુડ્સ એઝ અ સેક્ટર લુક્સ પોઝિટિવ. પીએસયુઝ, નાઉ કમિંગ ટુ પીએસયુ પર્ટિક્યુલર, અગર તમે જોવો તો જેમ કે ઓઇલ માર્કેટિંગ કંપનીઝ છે, જેમાં કે ક્રૂડ બેનિફિશિયરીઝ છે, કે ઇવન આઈ થિંક સો કન્ઝમ્પશન સાઇડ વાત કરીએ તો પેઇન્ટ ઇન્ડસ્ટ્રી છે, વિચ આર ધ બિગેસ્ટ બેનિફિશિયરીઝ ઓફ ધીસ ક્રૂડ ઓઇલ પ્રાઇસીસ. અપાર્ટ ફ્રોમ દેટ કન્ઝમ્પશન થઈ ગયું તમારું, પીએસયુઝ થઈ ગયું, કેપિટલ ગુડ્સ થઈ ગયું. આઈ થિંક ધીસ આર ધ સેક્ટર્સ વન શુડ ડેફિનેટલી લુક આઉટ. જેમ કે ડિફેન્સ છે, આઈ થિંક સો તમારું જ્યાં કોઈ પોલિસી ટેરિફથી કોઈ ફરક પડતો નથી આઈ થિંક સો ડિફેન્સને. તો આઈ થિંક સો ટેક્સટાઇલ છે, અગેન આઈ વુડ સે કે ટેક્સટાઇલ અગેન કુડ બી ધ બિગ બેનિફિશિયરી ગોઈંગ ફોરવર્ડ. જે હિસાબથી બીજી બધી કન્ટ્રીઓમાં ટેરિફ લાગ્યા ને ઇન્ડિયામાં કમ્પેરેટિવલી ઓછા છે, તો ટેક્સટાઇલ કુડ બી ધ નેક્સ્ટ બિગ સેક્ટર વિચ કેન કમ આઉટ. બટ આ બધા માટે થોડુંક ટાઈમ લાગશે. મને લાગે છે કે હજી લોકોને સમજતા અને ઇમ્પ્લિમેન્ટ થતાં ઘણું બધું ટાઈમ લાગશે. તો મે બી આઈ થિંક સો લેટ્સ વેઇટ એન્ડ વોચ. બટ યા ડેફિનેટલી ડોમેસ્ટિક થીમ્સની અગર આપણે પર્ટિક્યુલર વાત કરીએ તો બેન્કિંગ થઈ ગયું, કેપિટલ ગુડ્સ છે, પીએસયુઝ છે, કન્ઝમ્પશન છે, આ બધા સેક્ટર્સ, એફએમસીજી છે, આ બધા ઉપર ડેફિનેટલી ફોકસ કરવું જોઈએ ફ્રોમ ધ મીડિયમ ટર્મ પર્સપેક્ટિવ. પેઇન્ટ્સ, કન્ઝમ્પશન, કેપિટલ ગુડ્સ, પીએસયુ, ડિફેન્સ, એફએમસીજી આ બધા પર એક ફોકસ રાખવું જોઈએ. સાથે બેંક્સ, એનબીએફસી પર તો ચર્ચા કરી. એ સાથે ધર્મેશજી, રજા લેવાનો સમય થયો છે, તો આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ. જે બી આપણે વાત કરી, અમે આમાંથી અમુક સ્ટોક્સ અમારા ક્લાયન્ટોને રેકમેન્ડ કર્યા છે એન્ડ આઈ ડુ હોલ્ડ ઇન માય પર્સનલ હોલ્ડિંગ ટુ. ધર્મેશજી, આભાર અમારી સાથે જોડાઈ અને માર્કેટ પર ચર્ચા કરી. થેન્ક યુ. પ્રી ઓપન અત્યારે આપણે જોઈ રહ્યા છીએ માર્કેટમાં તો 350 પોઈન્ટ્સના ઘટાડા સાથે 22,200ની આસપાસ અત્યારે નિફ્ટી જોઈ રહ્યા છીએ. સેન્સેક્સ વધારે અત્યારે બદલાવ નથી, મેજર થોડી ઘણી ખરીદારી છે 101 અંકની અને 74,300ના લેવલ્સ બતાવી રહ્યું છે. સ્ટોક્સ નિફ્ટીમાં જે અત્યારે મજબૂત છે આ ઘટાડાની શરૂઆતમાં એ છે બજાજ ઓટો, પાવરગ્રીડ ગઈકાલે એક માત્ર કંપની હતી જે નિફ્ટીમાં ઘટીને બંધ થયું હતું, બાકી બધા સ્ટોક્સ મજબૂત હતા. આજે પાવરગ્રીડ થોડું એક મજબૂતી બતાવી રહ્યું છે. હીરો મોટોકોર્પ, કોટક મહિન્દ્રા બેંક, શ્રીરામ ફિનાન્સ, ટાટા સ્ટીલ,
આ બધા સ્ટોક્સમાં ખરીદદારી છે. સામે જ્યાં વેચવાલી થઈ રહી છે ડોક્ટર રેડ્ડીઝમાં સૌથી વધારે છે, ફોલોડ બાય કોટક મહિન્દ્રા બેંક, આઈસીઆઈસીઆઈ બેંક, એક્સિસ બેંક. બધા બેન્કિંગ કાઉન્ટર્સ જો પોલિસી પહેલાં થોડું એક નર્વસનેસ છે. ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ, સન ફાર્મામાં પણ એક ઘટાડો છે. રૂપિયા ઓપનિંગ પર પણ નજર કરીએ. કરન્સી માર્કેટ ખાસ ફોકસમાં જે 20 પૈસાની એક નરમાશ સાથેની શરૂઆત આપણને રૂપિયો બતાવી રહ્યો છે. જે ક્લોઝ હતો ગઈકાલે 86.26 પર, એની સામે 86.47 પર અત્યારે શરૂઆત થઈ રહી છે. એટલે એક 20 પૈસાની એક નરમાશ સાથે રૂપિયો અત્યારે આપણે ઓપનિંગ બતાવી રહ્યો છે. પ્રી ઓપનના બિટ્સ છે. સેન્સેક્સ ખરીદદારી બતાવી રહ્યું હતું, હવે ફરી વેચવાલી આવી છે. પરંતુ હજુ બિટ્સમાં બદલાવ થશે, સેટલ થવા દઈએ. આપણે નજર કરી લઈએ બ્રોકરેજ હાઉસીસના રિપોર્ટ્સમાં શું છે. સહયોગી તૃપ્તિ કપૂરિયા પાસેથી. તૃપ્તિ, ગુડ મોર્નિંગ અગેન. કયા સ્ટોક્સ છે, સેક્ટર્સ છે બ્રોકરેજ હાઉસીસના રિપોર્ટ્સમાં? ગુડ મોર્નિંગ ચાની. ચાની શરૂઆત આપણે સેક્ટરથી નહીં પણ તો આખા શેરથી કરશું. તો ખાસ કરીને ગઈકાલે આપણે જોયું કે દિલ્હીમાં જે ખાસ કરીને ઈવી પોલિસીનો જે ડ્રાફ્ટ ડિક્લેર કર્યો હતો, ત્યારબાદ આઈજીએલ પર એક પોઝિટિવ બ્રોકરેજ રિપોર્ટ અહીંયા સેલેસર તરફથી આપણને જોવા મળી રહ્યો છે. આઉટ પરફોર્મ રેટિંગ તેમને આપ્યા છે. ટાર્ગેટ્સ એમને ₹220 પ્રતિ શેર કર્યા છે. તેમનું માનવું છે કે દિલ્હી ઈવી પોલિસી ડ્રાફ્ટમાં સીએનજી ઓટોને દૂર કરવાના, એટલે કે સીએનજી ગાડીઓ નહીં ચાલવાનો એક પ્રસ્તાવ અહીંયા મૂકવામાં આવ્યો છે. અને ખાસ કરીને ડીઝલ, પેટ્રોલ અને સીએનજી આ ત્રણેય જે ગાડીઓ છે તેને દૂર કરવાને એક ભલામણ જે છે અહીંયા કરવામાં આવી છે. અને આવતા વર્ષે એટલે કે 15 ઓગસ્ટ પછી ઈવી સિવાયની કોઈ પણ ગાડીઓ છે તેનું રજિસ્ટ્રેશન નહીં થાય. અને દિલ્હીમાં ઈવીની માંગ વધવાની પણ અહીંયા અપેક્ષા અહીંયા જોવા મળી શકે છે આ ડ્રાફ્ટ બાદ. અને ત્યારબાદ તેમનું પણ કહેવું છે, ખાસ કરીને સીએલએસનું કહેવું છે કે આ જે ડ્રાફ્ટ ડિક્લેર કર્યો છે તેની આઈજીએલના વોલ્યુમ્સ પર ખાસ અસર જોવા નહીં પડી શકે. એટલે આઈજીએલ માટે એક પોઝિટિવ રિપોર્ટ્સ કહી શકાય. ત્યારબાદ વેદાંતા પર નજર કરશું. ઇન્વેસ્ટેકનો રિપોર્ટ આવતો જોવા મળ્યો છે. અહીંયા રેટિંગ અપગ્રેડ કરીને તેમને બાય કર્યા છે. ટાર્ગેટ્સની વાત કરશું તો ₹510 પ્રતિ શેર કર્યા છે. તેમનું માનવું છે કે 17% કરેક્શન બાદ હવે આ કાઉન્ટર પર ખરીદારીની એક સારી તક તેમને જોવા મળી રહી છે. તે સાથે તેમને પણ કહેવું છે કે FY 26-27 દરમિયાન ખાસ કરીને ડિવિડન્ડ ઇલ્ડ અને FCF એવરેજ જે છે તે 7-12% વચ્ચે જોવા મળી શકે છે. સાથે તેમને પણ કહેવું છે કે સ્પોટ સેલિંગની પ્રાઇસમાં જે 12% સુધીનું ડિસ્કાઉન્ટ આવ્યું છે તેનું ઇમ્પેક્ટ પણ આ કાઉન્ટર પર જોવા મળી શકે છે. પરંતુ ઓવરઓલ તેમને પણ કહેવું છે કે કેપિટલ એલોકેશન્સ અને રિસ્ટ્રક્ચરિંગ સાથે સંભવિત સમસ્યાનું નિરીક્ષણ પણ અહીંયા તેઓ કરી રહ્યા છે. ત્યારબાદ ગોદરેજ પ્રોપર્ટીઝ પર આપણને 2 બ્રોકરેજ રિપોર્ટ આવતા જોવા મળ્યા છે. મોર્ગન સ્ટેનલી તરફથી અહીંયા આપણને ઓવરવેટ રેટિંગ જોવા મળ્યા છે. ટાર્ગેટ તેમને ₹3,400 પ્રતિ શેર કર્યા છે. તેમનું માનવું છે કે ક્વાર્ટર 4માં પ્રી સેલ્સ જે છે તે 10,200 કરોડ પર જોવા મળ્યું છે, જે અનુમાન 7,700 કરોડનું હતું. FY 25માં પણ પ્રી સેલ્સમાં 31% વાર્ષિક ધોરણે ગ્રોથ જોવા મળ્યો છે. અને ખાસ કરીને ભારતીય ડેવલપમેન્ટ જે વધ્યું છે તેનું ઇમ્પેક્ટ અહીંયા જોવા મળી રહ્યું છે. અને એક મજબૂત પ્રી સેલ્સ મોમેન્ટમની સાથે તેમને ગોદરેજ પ્રોપર્ટીઝ તેમને પસંદ આવી રહ્યા છે. પરંતુ બીજી તરફ અગર નુઆમાની વાત કરશું, તેમને અહીંયા બાય રેટિંગ્સ આપ્યા છે, પરંતુ ટાર્ગેટ્સ તેમને અહીંયા ઘટાડ્યા છે. તેમને ₹2,429 પ્રતિ શેર કર્યા છે. તેમનું માનવું છે કે ક્વાર્ટર 4માં પ્રી સેલ્સમાં 7% વાર્ષિક ધોરણે ગ્રોથ જોવા મળ્યો છે. પરંતુ સામે કંપનીનું સેલ્સ વોલ્યુમ ગ્રોથ જે છે તે વાર્ષિક ધોરણે 8% અહીંયા ઘટતું જોવા મળ્યું છે. ખાસ કરીને રિયલાઇઝેશનમાં પણ લગભગ 100% ગ્રોથ જોવા મળ્યો છે. પરંતુ મજબૂત વેચાણ છતાં પણ હાઉસિંગ વોલ્યુમમાં નરમાશ જોવા મળી છે. ત્યારબાદ એફએલ ઇન્ડિયા પર DAM કેપિટલના રિપોર્ટ પર નજર કરશો. અહીંયા તેમને બાય રેટિંગ્સ આપ્યા છે. ટાર્ગેટ તેમને ₹1,730 પ્રતિ શેર કર્યા છે. તેમનું માનવું છે કે ક્લાયન્ટ કન્વર્ઝેશન માટે ઓપ્ટિક્સ AIના ઉપયોગ પર હવે કંપની ફોકસ આપી રહી છે. અને તે સાથે જ કંપનીની 10 વર્ષમાં 10 ગણા ગ્રોથ વધવાની પણ તેઓ ટાર્ગેટ્સ તેઓ એક લક્ષ્ય તેઓ ધારી રહ્યા છે. સાથે તેમનું એ પણ કહેવું છે કે ગ્રોથ સ્ટ્રેટેજી માટે કંપની કનેક્ટેડ ટીવીના વિસ્તરણ પર પણ ફોકસ આપી રહી છે. એટલે ઓવરઓલ એક પોઝિટિવ રિપોર્ટ્સ અહીંયા આપણે કહી શકાય. અને છેલ્લે નજર કરશું KI ઇન્ડસ્ટ્રીઝ પર. અહીંયા મોતીલાલ ઓસવાલનો પોઝિટિવ રિપોર્ટ્સ અહીંયા આવતો જોવા મળ્યો છે. તેમને ન્યુટ્રલ રેટિંગ આપે છે. ટાર્ગેટ તેમને ₹3,000 પ્રતિ શેર કર્યા છે. તેમનું માનવું છે કે સરકારી કેપેક્સ અને કોપરના ઊંચા પ્રાઇસને કારણે કરીને ખાસ કરીને કેબલ્સની માંગ જે છે તે વધુ મજબૂત જોવા મળી છે. FY 25-26 માટે રેવન્યુ ગ્રોથ જે છે તે 18% અને 27 માટે 20% રહેવાનો પણ તેઓ અંદાજ આપી રહ્યા છે. પરંતુ તેમને એક જગ્યા પર એક નેગેટિવ પોઈન્ટ્સ મૂક્યો છે, એ છે કે US ટેરિફમાં જે ફેરફાર થઈ રહ્યા છે તેને પગલે ગ્રોથની ચિંતા અહીંયા દર્શાવી રહ્યા છે. તેનું મેઇન કારણ એ છે કે કાચા માલના ખર્ચની અસ્થિરતા જે છે તે અહીંયા જોવા મળી રહી છે. આ કારણે કરશે તેમને EPS જે છે તેમને 4-8% અહીંયા ઘટાડવાના અનુમાન પણ તેમને આપ્યા છે. પરંતુ લોંગ ટાઈમ માટે તેમને આ ઇન્ડસ્ટ્રીઝ પર તેઓ એક વધુ ફોકસ પણ અહીંયા આપવાની વાત કરી રહ્યા છે. એટલે ચાની ઘણા બધા બ્રોકરેજ રિપોર્ટ છે, પણ દરેક પર એક સારી એક્શન આપણને જોવા મળી શકે છે. જી તૃપ્તિ, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે. તો ખાસ કરીને આ બધી કંપનીઓ ફોકસમાં રાખીશું બ્રોકરેજ હાઉસીસના રિપોર્ટ્સને કારણે. અમિત આપણી સાથે જોડાયેલા છે, તો ચર્ચાને આગળ વધારી આપે. અમિત, M&Mનું કાઉન્ટર એક વ્યૂ લઈએ. 2% આસપાસ મજબૂતી, હજુ બીટ સેટલ નથી થયા, પરંતુ ખરીદારી સ્ટોકમાં અત્યારે આપણને આવતી જોઈ રહ્યા છે. તો કઈ રીતે ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો M&M?
ઓવરઓલ એમએનએમમાં એનાથી આપણે જોશું કરન્ટલી તો 2 દિવસ અંદર થોડુંક એવું એનાથી આપણે રિવર્સલ થતા પણ જોવા મળે છે. અપસાઇડના લેવલ પર જે હિસાબથી આપણે જોઈએ તો ગેપનો જે રેઝિસ્ટન્સ બનતા પણ જોવા મળે છે આ કાઉન્ટરમાં 2590 લેવલ પર છે. 2590 જેમ ઉપર નીકળે છે ત્યારબાદ મને લાગે છે ગેપ ફિલ થતા પણ જોવા મળશે અને ત્યાંથી એક બ્રેકઆઉટ ફ્રેશ થતા પણ જોવા મળી શકે છે. સો 2590 ઉપર જેમ નીકળે છે ત્યારબાદ 2640 ટાર્ગેટ માટે લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય. 40ના એક ટાર્ગેટ જે છે આપણને ખાસ કરીને એમએનએમમાં આવતા દેખાઈ શકે છે. પાવર ગ્રીડ પર એક વ્યૂ અમિત, કારણ કે ગઈકાલે નિફ્ટીના 49 સ્ટોક્સ વધ્યા, એક સ્ટોક જે ઘટ્યો હતો પાવર ગ્રીડ જ્યારે ક્લોઝિંગ જોવા મળ્યું. આજે એક રિકવરી બતાવી રહ્યું છે, અત્યારે તો 1.5% આસપાસની મજબૂતી બતાવી રહ્યું છે પ્રી ઓપનમાં. તો કઈ રીતે ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છે પાવર ગ્રીડનું? કાઉન્ટર આપણે જોઈએ તો એનાથી 100 DMA નો જે રેઝિસ્ટન્સ બને છે 296.50 નો બનતા પણ જોવા મળે છે. 296.50 ઉપર જેમ નીકળે છે પાવર ગ્રીડ ત્યારબાદ મોમેન્ટમ એનાથી પિકઅપ થતા પણ જોવા મળશે. ઓવરઓલ સેટઅપ આપણે જોઈએ સેટઅપ પોઝિટિવ છે, ખાલી બ્રેકઆઉટ માટે આપણે વેઇટ કરશું કેમ કે જેમ 296.50 ઉપર નીકળે છે ત્યારબાદ મને લાગે છે કાઉન્ટર 312 થી 315 ના રેન્જમાં જતા પણ જોવા મળી શકે છે. તો હું કહીશ કે ડેફિનેટલી એનાથી લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય. અને ડાઉન સાઇડમાં જે સપોર્ટ બનતા પણ જોવા મળે છે 283 નો છે. 283 નો લેવલનો બ્રેકડાઉન આવે છે તો મને લાગે છે ત્યારબાદ થોડુંક સપ્લાય જોવા મળશે અને 283 ના સ્ટોપ લોસ સારું હોય જે બાઇંગ આપણે જોવા મળશે. 296.50 ઉપર જેમ નીકળશે ત્યારબાદ મોમેન્ટમ પિકઅપ થતા જોવા મળશે. 296 ઉપર એક નીકળવું જરૂરી. એક કાઉન્ટર પાવર ગ્રીડ માટેનો વ્યૂ છે. અદાની પોર્ટ્સ મજબૂતી ત્યાં પણ અત્યારે પ્રી ઓપનમાં 0.5% આસપાસની બતાવી રહ્યું છે. અત્યારે તો બીટ સેટલ થયા છે અત્યારે, ત્યારે તો અદાની પોર્ટના ચાર્ટ પર એક વ્યૂ લઈએ અમિત. મહિનાથી આપણે જોઈએ તો કરન્ટલી મને લાગે છે થોડુંક એવું કન્સોલિડેશન ફેઝમાં ચાલતા પણ જોવા મળે છે. અપસાઇડમાં જે હિસાબથી આપણે જોઈએ તો 1170 નો એક બ્રેકઆઉટ લેવલ છે અને ડાઉનસાઇડમાં 1110 નો એક સપોર્ટિવ લેવલ બનતા પણ જોવા મળે છે. 1170 નો ઉપર જેમ નીકળે છે ત્યારબાદ મને લાગે છે કન્ફર્મેશન બનશે આ કાઉન્ટર માટે. ડાઉનસાઇડમાં જેવો આપણે તો કરન્ટલી નથી છેલ્લા 4-5 મહિનાની અંદર આપણે જોઈએ તો કાઉન્ટર એનાથી ડાઉનવર્ડ જે ટ્રેન્ડ લાઇન છે એનો સપોર્ટ લઈને હોલ્ડ કરતા આપણને જોવા મળી રહ્યો છે. એનો જે બ્રેકઆઉટ આવે છે ત્યારબાદ મને લાગે છે એક સારું બાઇંગ જનરેટ થતા આપણને આ કાઉન્ટરમાં જોવા મળશે. અને જે હિસાબથી ડાઉનવર્ડ સાઇડમાં આપણે જોઈએ તો એનાથી છેલ્લા 4-5 મહિના જે કાઉન્ટર એક સપોર્ટ લઈ રહ્યો છે 1010 થી 1050 ના રેન્જમાં. સો કરન્ટલી સપોર્ટ હોલ્ડ કરી રહ્યો છે અને મને લાગે છે એના લીધે કાઉન્ટર રેન્જમાં ચાલતા જોવા મળશે. જેમ 1170 ના ઉપર ટ્રેડ કરવાના કાઉન્ટર ચાલુ કરે છે અને ક્લોઝિંગ આપે છે ત્યારબાદ કન્ફર્મેશન મળી હશે કાઉન્ટરને 1300 સુધીના જવા માટે. એક વ્યૂ અદાની પોર્ટ પર બધો જોઈ રહ્યા છે. અમિત, ટ્રેડિંગ કોલ્સ જાણીએ. આ માર્કેટમાં કયા સ્ટોક્સ રેકમેન્ડેશન્સ રહેશે તમારા તરફથી? આજના દિવસ માટે હું કહીશ કે એનાથી આપણે વેટ એન્ડ વોચ કરશું. કાઉન્ટર એકવાર એનાથી માર્કેટ ઓપન થાય છે ત્યારબાદ આપણે જોશું એનાથી કેરી ફોરવર્ડ સેલિંગ આવે છે કે નહીં. ત્યારબાદ આપણે એનાથી રિકમેન્ડેશન આપશું કેમ કે જે હિસાબથી એનાથી ગ્લોબલ ફેક્ટર આપણને ચાલતા જોવા મળે છે અને જે હિસાબથી ફ્લક્ચ્યુએશન ચાલતા આપણને જોવા મળે છે એ હિસાબથી મને લાગે છે થોડુંક એવું વેટ એન્ડ વોચ કરવાની સલાહ રહેશે. જે માર્કેટ ઓપન થાય છે અને જે હિસાબથી મોમેન્ટમ કેચઅપ થાય છે ત્યારબાદ આપણે એનાથી રિકમેન્ડેશન આપશું. થોડું વેટ એન્ડ વોચ. એક માર્કેટ ઓપનિંગ બાદ આપણે એક્સપર્ટ્સ પાસેથી ટ્રેડિંગ કોલ જાણીશું. આ સિવાય એક વ્યૂ એશિયન પેઇન્ટ્સ માટે પણ લઈએ. અમે અત્યારે 5% આસપાસની મજબૂતી સાથે પ્રી ઓપનના બીટ સેટલ થતા આપણને એશિયન પેઇન્ટ્સ બતાવી રહ્યું છે અને ક્લિયરલી એક ફોલિંગ ક્રૂડ પ્રાઇસીસ જે છે એની એક અસર આપણને બનતી જોઈ રહ્યા છે. એક વ્યૂ આના પર. પેન્ટ્સમાં આપણે જોઈએ સેટઅપ સારું છે. ઓવરઓલ આપણે જોઈએ તો જે કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ છે બધામાં આપણે જોયું હતું તો ગઈકાલના સેશનમાં એક સારું બાઇંગ આપણને બનતા પણ જોવા મળે છે. સાથે સાથે આપણે જોઈએ તો પેન્ટ કાઉન્ટર્સમાં બી સારું એવું એના સેટઅપ બનતા પણ જોવા મળે છે. અપસાઇડમાં મને લાગે છે એશિયન પેન્ટમાં જે પેલો લેવલ બનતા પણ જોવા મળશે ટાર્ગેટનો એ 2430 છે. 2430 ઉપર અગર આ કાઉન્ટર ક્લોઝિંગ આપી દે છે ત્યારબાદ મને લાગે છે કાઉન્ટર છેલ્લા જે 5 મહિનાથી એક રેન્જમાં ચાલતા પણ જોવા મળે છે. એ રેન્જ શિફ્ટિંગ થતા પણ જોવા મળશે જે ડાયરેક્ટલી 2600 ની રેન્જ શિફ્ટિંગ થતા પણ જોવા મળી શકે છે. તો એનાથી પેલો 2430 નો ટાર્ગેટ રહેશે એના ઉપર જેમ નીકળે છે ત્યારબાદ મને લાગે છે મોમેન્ટમ હજી પિકઅપ થશે 2500 થી 2600 ના લેવલ્સ માટે. તો એક વ્યૂ જોઈ રહ્યા છે એશિયન પેઇન્ટ્સના કાઉન્ટર માટે. kushkhorasra.comના કુશ ખોરાસરા પણ આપણી સાથે જોડાઈ ગયા છે. કુશ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપનું. અને એક વ્યૂ માર્કેટ પર આપણે માર્કેટ ઓપનિંગ બાદ લઈએ કુશ, કારણ કે ઓપનિંગ તરફ જઈ રહ્યા છે. તો કોઈ ત્યાં સુધીમાં ટ્રેડિંગ કોલ્સ જાણીએ આપણા તરફથી અગર કોઈ સ્ટોક રેકમેન્ડેશન્સ હોય તો? ડેફિનેટલી રિસ્કી એક સ્ટ્રેટેજી છે રાધર દેન સ્ટોક. મને લાગે છે કે માર્કેટ થોડું પ્રેશરમાં આવશે તો ભારતીય એરટેલને શોર્ટ કરવાની સલાહ છે. ભારતીય એરટેલમાં 1745 ના ફ્યુચરમાં સ્ટોપ લોસ રાખો, નીચે 1680 ના ટાર્ગેટ, અને હેજ કરવા માટે 22500 ના 2 નિફ્ટી કોલ બાય કરો 27 એપ્રિલમાં. ઓકે, તો ભારતીય એરટેલ શોર્ટ કરવા માટે 1745 નો સ્ટોપ લોસ રાખવાનો છે, નીચે 1680 નો ટાર્ગેટ, અને પોઝિશન હેજ કરવા માટે 2250 નો 2250 નો કોલ તમારે ખરીદવાનો છે. અન્ય સ્ટોક્સ પર
ચર્ચા કરીએ અત્યારે આઈસીઆઈસીઆઈ બેંક કુશ અહીંયા પણ મજબૂત બીટ સેટલ થયા છે અત્યારે તો 5%થી વધુની ખરીદદારી આપણે જોઈ રહ્યા છે અને આજે થોડી જ વારમાં એટલે એકાદ કલાકમાં આપણે જોશું કે મોનેટરી પોલિસીની અનાઉન્સમેન્ટ જે આપણને જોવા મળશે તો બેંક્સ એનબીએફસી ફોકસમાં છે જ પરંતુ આઈસીઆઈસીઆઈ બેંકના ચાર્ટ સેટઅપ કઈ રીતે જોઈ રહ્યા છો કુશ? ડેફિનેટલી આઈસીઆઈસીઆઈ બેંકના ચાર્ટ તમે જો તો થોડા પોઝિટિવ ગઈકાલે તો આપણે જોયા છે બટ આજે કઈ રીતે સેલ આઉટ થાય છે એના ઉપર રહેશે. ઉપરની સાઈડ તમે જુઓ તો 1321 રેઝિસ્ટન્સ છે, નીચે 1270 સપોર્ટ છે, એટલે આ રેન્જ તૂટે ત્યારબાદ આપણે ટ્રેડ લેશું. બેંક માટેનો એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે. હીરો મોટોકોર્પ વધુ એક ઓટો કાઉન્ટર માટે અમિત વ્યૂ લઈએ એમએનએમ પર ચર્ચા કરી આપણે ત્યાં પણ અત્યારે ખરીદદારી જોઈ રહ્યા છે. હીરો મોટોકોર્પ કઈ રીતે જોઈ રહ્યા છો ચાર્ટ્સ? મોટા કંપની આપણે વાત કરી નથી કરન્ટલી તો મને લાગે છે કાઉન્ટર મહિનાથી જે અપસાઇડમાં જે ગેપનો રેઝિસ્ટન્સ બનતા પણ જોવા મળે છે 3670 ના લેવલ પર બનતા પણ જોવા મળે છે. એનો ક્લિયરન્સ બહુ જ જરૂરી છે તો જ એનાથી બાઇંગ એનાથી કેરી ફોરવર્ડ જોવા મળી શકે છે પણ અપસાઇડના લેવલ પર સપ્લાય આપણને થતા જોવા મળશે. અત્યારે કરન્ટલી આપણે જોઈએ તો ગેપના વચ્ચે કાઉન્ટર ચાલતા પણ જોવા મળે છે અને જે ગેપ ફિલ થતા પણ જોવા મળશે 3670 ના લેવલ પર બનતા પણ જોવા મળશે. સો ગેપ ફિલ થવું બહુ જ જરૂરી છે. ત્યારબાદ મને લાગે છે ફ્રેશ બાઇંગ એનાથી કરવું છે ત્યાં સુધી વેટ એન્ડ વોચ. હાલ તો એક વેટ એન્ડ વોચ હીરો મોટોકોર્પ માટે વ્યૂ છે. એનટીપીસી પર એક વ્યૂ લઈએ કુશ. અહીંયા પણ ખરીદદારી મજબૂત બીટ સેટલ થયા છે અત્યારે એનટીપીસીના. કઈ રીતે સલાહ આપશો? અમિત આપની પાસેથી વ્યૂ લઈએ એનટીપીસી પર. એનટીપીસીની આપણે વાત કરી એનાથી તો મને લાગે છે આ કાઉન્ટર બી જે હિસાબથી આપણે જણાવ્યું તો ઓવરઓલ પાવર પેક એનાથી કાઉન્ટર સારો લાગી રહ્યો છે. જે હિસાબથી પાવર ગ્રીડના બારામાં બી વાત કરી આપણે કે સેટઅપ સારો લાગી રહ્યો છે એ હિસાબથી એનટીપીસી બી આપણે જોઈએ તો સેટઅપ સારો લાગી રહ્યો છે. અપસાઇડમાં મને લાગે છે 370 સુધી પહેલા એનાથી જગ્યા બનતા પણ જોવા મળે છે. જ્યાં આપણે જોશું તો 200 ડીએમએ નો રેઝિસ્ટન્સ બની રહ્યો છે જે એનો ક્લિયરન્સ મળે છે ત્યારબાદ મોમેન્ટમ પિકઅપ થશે અને ત્યારબાદ એનાથી આપણે જોવું હોય છે ફ્રેશ બાઇંગ ઇનિશિયેટ થતા પણ જોવા મળી શકે છે. ત્યાં સુધી કાઉન્ટર ડેફિનેટલી એક રેન્જમાં ચાલતા પણ જોવા મળશે. આ કાઉન્ટર આપણે જોઈએ તો કન્ટિન્યુઅસલી એનાથી 50 અને 200 ડીએમએ ના રેન્જમાં ચાલતા જોવા મળે છે. તો જેમ 200 ડીએમએ નો બ્રેકઆઉટ હોય 370 નો ત્યારબાદ મોમેન્ટમ પિકઅપ થશે બટ બાય એન્ડ ડિપ્સની સ્ટ્રેટેજી રાખીને ચાલુ જોઈએ. બાય એન્ડ ડિપ્સ એક વ્યૂ એનટીપીસી માટે અને આ જ સ્પેસમાંથી આપણે અમિત સાથે પાવર ગ્રીડ પર પણ ચર્ચા કરી. 1.25 મિનિટનો સમય બાકી છે માર્કેટ ઓપનિંગને તો પ્રી ઓપનના બિટ્સ જોઈએ. એ જ જે સંકેતો હતા ઘટાડા સાથે 22,460 પર 22,535 ગઈકાલે ક્લોઝિંગ હતું એનાથી લગભગ 75 અંક ઘટાડા સાથેના બિટ સેટલ થયા છે. 5%થી પણ વધુ નીચે છે. નિફ્ટી બેંકમાં હજુ ઘટાડાની એટલી અસર પ્રી ઓપનમાં તો જોવા નથી મળી. 50,487 પર જોઈ રહ્યા છે. ફ્લેટ લેવલ્સ સેટલ થયા છે. 511નું ગઈકાલે ક્લોઝ હતું અત્યારે 487 પર ક્લોઝ મળ્યું છે. મિડ કેપ સ્મોલ કેપ પણ 5% આસપાસના ઘટાડા સાથે જ સેટલ થતા બતાવી રહ્યા છે અને સેન્સેક્સમાં પણ એક ફ્લેટ ટુ નેગેટિવ સેટલમેન્ટ થયું છે. સ્ટોક્સ જે અત્યારે ખાસ કરીને નિફ્ટી એમાં આપણે જોઈ રહ્યા છે તો શ્રીરામ ફિનાન્સ, એશિયા મોટર્સ આપણને એક ઘટાડામાં પણ મજબૂત બતાવી રહ્યા છે. એમએનએમ, ટાઇટન આ બધા પર આપણે ચર્ચા કરી છે પરંતુ જે સ્ટોક્સ સામે ઘટનારા સ્ટોક્સ વધારે છે. વિપ્રોમાં એક વેચવાલી ખાસી થઈ પ્રી ઓપનમાં. સન ફાર્મા, ઓએનજીસી, ટેક મહિન્દ્રા, ઇન્ફોસિસ, એચસીએલ ટેક બધા આઈટી કાઉન્ટર્સમાં એક ઘટાડો જોઈ રહ્યા છે. ટીસીએસ પણ ઘટ્યું પ્રી ઓપનમાં. આ સિવાય ફાર્મામાંથી જો અપોલો હોસ્પિટલ, ડોક્ટર રેડ્ડીઝ, સિપ્લા બધા સ્ટોક્સમાં વેચવાલી છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, ગ્રાસિમ જેવા સ્ટોક્સમાં એક ઘટાડો. તો જે સેટઅપ ઓવરઓલ આપણા માટે આજે હતું જે ગ્લોબલ હેન્ડઓવર નેગેટિવ હતું યુએસ માર્કેટમાં ટેરિફ સંકટને કારણે એક ઘટાડો. એશિયાના બજારો પણ ઘટાડા સાથે જ ત્યાં આપણને કારોબાર થતો દેખાડી રહ્યો હતો. એની સાથે ગિફ્ટ નિફ્ટીના જે સંકેતો હતા એ પણ એક ઘટાડા સાથે શરૂઆતના સંકેતો આપણને બનતા દેખાડી રહ્યા હતા. એ જ રીતે આપણે જોયું કે પ્રી ઓપનમાં એક નેગેટિવ સેટ થતા આપણને બિટ્સ બતાવી રહ્યા છે. જોવાનું એ રહ્યું ગણતરીની મિનિટોમાં હવે આરબીઆઈ દ્વારા મોનેટરી પોલિસીનું અનાઉન્સમેન્ટ આપણે જોશું તો કઈ રીતે આજે બજાર આપણને શરૂઆત બતાવશે. 22,420ની આસપાસ અત્યારે જોઈ રહ્યા છે લગભગ 100 અંકના એટલે પ્રી ઓપનના જે લેવલ્સ હતા ત્યાંથી પણ નીચે શરૂઆત બજારે આપણને બતાવી છે. એની સાથે નિફ્ટી બેંક પર નજર કરીએ તો 50,350 પર જોઈ રહ્યા છે લગભગ 150 અંકના ઘટાડા સાથે. 5%નું દબાણ અહીંયા પણ છે ખાસ કરીને મિડ કેપ સ્મોલ કેપમાં 0.5% આસપાસની એક વેચવાલી સાથેની શરૂઆત છે. 49,560 ઉપર અત્યારે 250 અંકના ઘટાડા સાથે મિડ કેપમાં જોઈ રહ્યા છે કે અત્યારે એક શરૂઆત થતા જોઈ રહ્યા છે અને સ્મોલ કેપ ઇન્ડેક્સ પણ 15,340 પર 5%નું દબાણ છે.
ઓવરઓલ એક નેગેટિવ શરૂઆત થઈ છે. તો સેન્સેક્સ જોઈએ 0.5% નીચે છે અને 73,780 પર જોઈ રહ્યા છે. લગભગ 450 અંકના ઘટાડા સાથેની શરૂઆત છે. સ્ટોક સ્પેસિફિક એક્શન જુઓ, અત્યારે નેગેટિવ છે કારણ કે 606 સ્ટોક્સ એવા છે NSE પર જે એક એડવાન્સ સાથે શરૂઆત બતાવી રહ્યા છે, પરંતુ 960 સ્ટોક્સ એવા છે જે વેચવાલી સાથે શરૂઆત અત્યારે ઓપનિંગ આપણને બતાવી રહ્યું છે. હવે જોઈએ સેક્ટર્સની ચાર્ટ કે આ સેક્ટર્સ અત્યારે આ ઘટાડામાં નેગેટિવ છે કે ક્યાં આપણને ક્યાંય ખરીદારી જોવા મળી રહી છે. FMCG 0.5% મજબૂત છે, બાકી મેટલ 1% નીચે છે. ફાર્મા 2% દબાણ બતાવી રહ્યું છે. સાથે અન્ય ઓઇલ એન્ડ ગેસ સેક્ટરમાં જોઈએ તો ત્યાં પણ 0.5% આસપાસનો ઘટાડો છે. રિયલ્ટી 1.25% નીચે. IT 2% દબાણ છે. તો IT ફાર્મા સૌથી વધારે ઘટી રહ્યા છે અત્યારે 2%, બંને ઇન્ડેક્સ નીચે છે. કેપિટલ ગુડ્સમાં એક ઘટાડો છે, પરંતુ ઓટો નિફ્ટી ઓટો 0.5%ની મજબૂતી બતાવી રહ્યું છે. પ્રી ઓપનથી જ ઓટો કંપનીઓમાં મજબૂતી હતી અને સાથે FMCGમાં ડિફેન્સિવ પ્લે. હવે જોઈએ હિટમેપ પર નજર કરીએ કે આ સ્ટોક્સ એક મજબૂત શરૂઆત બતાવી રહ્યા છે કે ક્યાં આપણને વેચવાલી આવતી જોઈ રહ્યા છે. બજાજ ઓટો મજબૂત છે, મારુતિમાં મજબૂતી છે, આઈશર મોટર્સ ખરીદદારી બતાવી રહ્યું છે. તો FMCGમાંથી HUL ત્યાં પણ ITC ખરીદદારી થઈ રહી છે. આ સિવાય પાવર ગ્રીડ, HDFC લાઈફ મજબૂત છે, પરંતુ જીઓ ફિનાન્સ ગઈકાલે સૌથી વધારે નિફ્ટીનું ગેઇનિંગ કાઉન્ટર, આજે શરૂઆતથી પ્રોફિટ બુકિંગ થયું. ટાટા સ્ટીલ, SBI લાઈફ, ONGC, બજાજ ફિનસર્વ, ટાઇટન, ઇન્ફોસિસ બધા સ્ટોક્સમાં ખાસી વેચવાલી છે. ગ્રાસિમ જુઓ, સન ફાર્મા બધી બાજુ એક વેચવાલી જોઈ રહ્યા છે. આ સિવાયના સ્ટોક્સ જોઈએ તો ICICI બેંક, ટ્રેન્ટ, ડોક્ટર રેડ્ડી 3.5% નીચે છે. બજાજ ફિનાન્સ, L&T, હિન્ડાલ્કો ઘટાડો છે. BELમાં એક પ્રોફિટ બુકિંગ છે ગઈકાલની મજબૂતી બાદ. ટાટા મોટર્સ મજબૂત છે, નેસ્લે ઇન્ડિયા, હીરો મોટોકોર્પ, એક્સિસ બેંક. એટલે ઓટો FMCG મેજરલી સ્ટોક્સ આપણને મજબૂત છે. બાકી JSW સ્ટીલ, ટેક મહિન્દ્રા, અલ્ટ્રાટેક સિમેન્ટ, અપોલો હોસ્પિટલ જુઓ, TCS, HCL ટેક, સિપ્લા, વિપ્રો બધા સ્ટોક્સ, વિપ્રો, ડોક્ટર રેડ્ડીઝ બંને નિફ્ટી લૂઝરમાં લગભગ 3% આસપાસની એક વેચવાલી બતાવી રહ્યા છે. રિલાયન્સમાં દબાણ છે, SBI, HDFC બેંક. તો બેંક્સમાં પણ અત્યારે એક થોડો ઘટાડો જોઈ રહ્યા છે. કુશ એક વ્યૂ લઈએ ઓપનિંગ. અત્યારે 22,450ની આસપાસ જોઈ રહ્યા છે. શરૂઆત જે રીતે આપણને બનતી દેખાય છે માર્કેટ માટે. નિફ્ટી બેંક ખાસ આજે ફોકસમાં, પોલિસી પહેલા અત્યારે 50,450ના લેવલ્સ પર છે. સેન્સેક્સમાં ઘટાડો, ઓવરઓલ 5% આસપાસના ઘટાડા સાથેની શરૂઆત જે માર્કેટમાં આપણને જોવા મળી છે. ગઈકાલના આટલી એક મજબૂતી બાદ આજે એક પ્રોફિટ બુકિંગ સાથે શરૂઆત. ઇન્ડિયા વિક્સ અત્યારે 21ના લેવલની આસપાસ છે. કઈ રીતે વ્યૂ રાખી રહ્યા છો? આ શરૂઆત કઈ રીતે જોઈ રહ્યા છો કુશ? ડેફિનેટલી શરૂઆત થોડી વીકનેસથી છે, બટ તમે જુઓ તો રિકવરી પણ જોવા મળે છે. એટલે સ્ટોક સ્પેસિફિક દેર ઇઝ ટ્રેડ્સ પોસિબલ. તમે જુઓ તો જે ગઈકાલે સ્ટોક સ્ટેજીમાં હતા, ટાઇટન, બજાજ ફાઇનાન્સ, એ થોડા પ્રેશરમાં છે. સામે ઓટો સેક્ટરમાં થોડું એવી રેટ કટની આશાને લીધે તેજી છે, બટ ઓવરઓલ મને લાગે છે કે સ્ટોક સ્પેસિફિક ટ્રેડ રહેશે. બટ પ્યોર શોર્ટ્સ, પ્યોર લોંગ નહીં, બટ સ્પ્રેડ ટ્રેડ લેવા જોઈએ માર્કેટમાં. 22,400 નીચે જો સસ્ટેન થાય છે નિફ્ટી 15 મિનિટ માટે, તો વીકનેસ આવશે એવું મારું માનવું છે. 22,400ની નીચે સસ્ટેન થશે તો એક વીકનેસ હજુ આવી શકે છે. આ સિવાય અમિત, કોઈ સ્ટોક્સ ઓપનિંગની સાથે ધ્યાનમાં આવી રહ્યા છે જે ટ્રેડિંગ કોલ્સ આપી શકો કે હજુ ઓપનિંગ બેટ્સ થોડા સેટલ થવા દઈએ? રિકમેન્ડેશન માટે આજના દિવસમાં જે બે સ્ટોક રહેશે, જે આપણે જોયું તો સ્ટાર્ટિંગમાં બી જે હિસાબથી મેં જણાવ્યું કે FMCG પેક અને કન્ઝ્યુમર સ્ટોક્સમાં આપણને ગઈકાલના સેશનમાં એક મોમેન્ટમ જોવા મળે છે. એ જ આપણે જોઈ રહ્યા છીએ આજના દિવસમાં બી કેરી ફોરવર્ડ જોવા મળી રહ્યું છે. તો જે પેલો કાઉન્ટર બાયનું રિકમેન્ડેશન રહેશે આજના દિવસ માટે એ છે ગોદરેજ કન્ઝ્યુમર પ્રોડક્ટ, ગોદરેજ CP. ઓવરઓલ કાઉન્ટર જોઈએ તો અમે અમારા ક્લાયન્ટ્સે બી કાઉન્ટર રિકમેન્ડ કરેલો છે ગઈકાલના સેશનમાં. અપસાઇડમાં મને લાગે છે કાઉન્ટર 1250ના લેવલ માટે એનાથી તૈયારી કરી રહ્યો છે. તો 1250ના ટાર્ગેટ માટે લોંગની પોઝિશન ક્રિએટ કરવાની સલાહ રહેશે. ડાઉન સાઇડમાં 1190નો સ્ટોપ લોસ લગાડીને. અને જે સેકન્ડ બાય કોલ છે એ છે મેરિકો. મેરિકો બી આપણે જોઈએ તો એનાથી સેટઅપ ચાલુ છે. છેલ્લા 4-5 દિવસ અંદર વોલ્યુમ બી આપણે જોઈએ, વોલ્યુમ સ્ટ્રોંગ ટ્રેન્ડ પર એડિશન થતા પણ જોવા મળે છે. સાથે જ આપણે જોઈએ તો 200 DMA નો બેઝ બનાવીને કાઉન્ટર ચાલતા જોવા મળે છે. હવે જે હિસાબથી આપણે જોઈએ કાઉન્ટરમાં જે ડાઉનવર્ડ ટ્રેન્ડ લાઇનનો જે બ્રેકઆઉટ આવતા પણ જોવા મળે છે એ 695 નો જોવા મળે છે. તો 695 ના પહેલા ટાર્ગેટ સાથે હું કહીશ કે મેરિકોમાં લોંગની પોઝિશન ક્રિએટ કરવાની સલાહ રહેશે. ડાઉન સાઇડમાં 676 નો સ્ટોપ લોસ લગાડીને. જેમ કાઉન્ટર 695 નો બ્રેકઆઉટ આપી દે છે, ત્યારબાદ મને લાગે છે કાઉન્ટર 750 થી 750 ના લેવલ બી એનાથી અપ્રોચ કરતા આપણને જોવા મળી શકે છે. સો કરન્ટલી પેલા 695 ના ટાર્ગેટ માટે લોંગની પોઝિશન ક્રિએટ કરવાની સલાહ રહેશે. તો બંને FMCG પર અમિતનું ફોકસ છે. ગોદરેજ CP 1190, સ્ટોપ લોસ 1250 ટાર્ગેટ. મેરિકો માટે 676નો સ્ટોપ લોસ રાખો, ત્યારબાદ ઉપર 695ના ટાર્ગેટ અને એની ઉપર પણ જો મજબૂતી વધારે રહે છે તો 725 સુધી પણ મેરિકો આપણને પહોંચતું દેખાઈ શકે છે, પરંતુ પહેલાં 695ના ટાર્ગેટ ધ્યાનમાં રાખો.
અન્ય સ્ટોક્સ પર ચર્ચા કરીએ અત્યારે. એક એફએમસીજીમાંથી જગુશ આપની પાસેથી વ્યૂ નેસ્લે ઇન્ડિયા માટે લઈ જાય, કારણ કે આ સેક્ટરમાંથી નિફ્ટીમાં સૌથી વધારે મજબૂત છે નેસ્લે. 1% આસપાસની મજબૂતી સાથે આપણે જોઈ રહ્યા છીએ અત્યારે. કઈ રીતે વ્યૂ રહેશે ચાર્ટ સેટઅપ નેસ્લેનું? ડેફિનેટલી નેસ્લેમાં જોઈએ તો ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે ડેફિનેટલી એક મોમેન્ટમ પિકઅપ થઈ રહ્યું છે, બટ તમે થોડો બ્રોડર ટાઈમ ફ્રેમ જોશો તો એક રેન્જ બાઉન્ડ છે ઉપર 2400 નીચે 2150 21 એટલે 200 પોઈન્ટની રેન્જમાં છેલ્લા ઓલમોસ્ટ 6 મહિના એટલે નવેમ્બરથી લઈ અત્યાર સુધી કોન્સોલિડેટ થયો છે. તો ડેફિનેટલી ઇન્વેસ્ટમેન્ટ આઈ વિલ મે બી હોલ્ડ ઇટ, બટ જો ફ્રેશ બાઇંગ કરવું હોય તો 2360 ઉપર કરવું જોઈએ, જે 200 દિવસની એવરેજ છે. તો એની પર જ મને લાગે છે સ્ટ્રોંગ મોમેન્ટમ પિકઅપ થશે. અવોઇડ ફોર શોર્ટ ટર્મ ટ્રેડિંગ. શોર્ટ ટર્મ ટ્રેડિંગ માટે એક વ્યૂ અવોઇડ માટે આપણે બનતો દેખાયું છે. ઇન્વેસ્ટમેન્ટ માટે એક ફોકસ નેસ્લે પર રાખી શકો છો. ત્યારબાદ એસબીઆઈ લાઈફ, અમિત, અત્યારે ત્યાં પણ 0.5% આસપાસની મજબૂતી છે. ઓલમોસ્ટ ડેઝ હાઈના લેવલ પર એસબીઆઈ લાઈફ ટ્રેડ થઈ રહ્યું છે. એના પર આપ કઈ રીતે વ્યૂ આપશો? એસબીઆઈ લાઈફના ઉપર આપણે જોવા નથી કરન્ટલી, તો કાઉન્ટરમાં એનાથી મોમેન્ટમ તો પિકઅપ થતા પણ જોવા મળે છે ઇન્ટ્રાડે ફ્રન્ટ પર, બટ જે ઇન્ટ્રાડે એનાથી બ્રેકઆઉટ બનતા પણ જોવા મળે છે 1502 ના લેવલ પર જોવા મળે છે. 1502 ના ઉપર જેમ નીકળે છે ત્યારબાદ હું કહીશ કે એનાથી લોંગની પોઝિશન ક્રિએટ કર્યું છે. જેમ 1502 ના ઉપર નીકળે છે ત્યારબાદ મને લાગે છે કાઉન્ટર ઇન્ટ્રાડે ફ્રન્ટ પર 1527 થી 1530 ના લેવલ જોવા મળી શકે છે. 1527 1530 ના લેવલ્સ એસબીઆઈ લાઈફમાં આપણને દેખાઈ શકે છે. પાવર ગ્રીડ માટે કુશ આપની પાસેથી વ્યૂ લઈએ, કારણ કે સૌથી વધારે મજબૂત છે આ સ્ટોક અત્યારે નિફ્ટીમાં અને વોલ્યુમ બેઝડ બાઇંગ આવ્યું છે ગઈકાલની એક વેચવાલી બાદ. કઈ રીતે વ્યૂ આપશો ચાર્ટ્સ પર? ડેફિનેટલી પાવર ગ્રીડમાં મોમેન્ટમ છે, બટ ઇટ્સ અ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ સ્ટોક, નોટ અ ટ્રેડિંગ. તો ડેફિનેટલી આ લેવલ ખરીદારી કરી શકાય 285 ના સ્ટોપ લોસથી, બટ પ્યોરલી ફોર લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ 285 ના સપોર્ટ સસ્ટેન થશે તો વી મે સી 325 નેક્સ્ટ 6 મંથ્સ. તો ઇન્વેસ્ટમેન્ટ વ્યૂ હોય તો 7 થી 8% રિટર્ન તમને મળી શકે છે, બટ 6 સ્ટોપ લોસ 285 નો રાખવો જોઈએ. 285 નો સ્ટોપ લોસ રાખો, પરંતુ 6 મહિનાનો એક વ્યૂ તમારે રાખવાનો છે તો 325 સુધીના લેવલ્સ છતાં પાવર ગ્રીડમાં તમને બતાવી શકે છે. વિપ્રો ખાસું પ્રેશરમાં છે અમિત, એટલે સેક્ટર જ ઓવરઓલ છે, પરંતુ વિપ્રો માટે એટલે વ્યૂ લઈએ કે નિફ્ટી લૂઝર કાઉન્ટર છે 3.5% દબાણ સાથે ડેઝ લો પર ટ્રેડ થઈ રહ્યો છે વિપ્રો. કઈ રીતે વ્યૂ આપશો અહીંયા? આઈટી પેક માટે મને લાગે છે થોડુંક એવું હોય આઈટી કાઉન્ટર્સમાં એનાથી લોંગની પોઝિશન ક્રિએટ કરવા માટે થોડુંક વેટ એન્ડ વોચ કરવું જોઈએ. જ્યાં સુધી ગ્લોબલ એનાથી સેન્ટિમેન્ટ એનાથી આપણે સ્ટેબલ થતું નથી ત્યાં સુધી મને લાગે છે થોડુંક એનાથી અપ્રોચ એનાથી જે આપણે રહેશે એ પોઝિટિવ ફ્રન્ટ પર થોડુંક ઓછું રહેશે. જેમ એનાથી આઈટી સ્ટેબલ થઈ જાય છે ત્યારબાદ મને લાગે છે મોમેન્ટમ પિકઅપ થતા અને બાઇંગ પાછું એનાથી જોવા મળશે. એનાથી વિપ્રોમાં આપણે જોઈએ ડાઉન સાઈડમાં તો જે સપોર્ટ બનતા અત્યારે કરન્ટલી જોવા મળે છે 220 સપોર્ટ બનતા પણ જોવા મળે છે, અને અપસાઇડમાં જે બ્રેકઆઉટ લેવલ જોવા મળે છે કે 250 જોવા મળે છે. 250 ઉપર નીકળે છે, એના ઉપર સ્ટેબલ થાય છે, ત્યારબાદ મને લાગે છે કાઉન્ટર સ્ટેબલ થતા પણ જોવા મળશે. બટ જ્યાં સુધી 250 ઉપર નીકળતો નથી ત્યાં સુધી મને લાગે છે 250 થી 220 ના રેન્જમાં કાઉન્ટર ચાલતા પણ જોવા મળશે. એક વ્યૂ વિપ્રો માટે. અને નિફ્ટી ડ્રેગરમાં કુશ વધુ એક આઈટી કાઉન્ટર છે એ છે ટેક મહિન્દ્રા. 2.5% દબાણ છે. અહીંયા પણ એક ખાસી વેચવાલી અત્યારે ઓવરઓલ બનતી જોઈ રહ્યા છીએ, તો ટેક મહિન્દ્રા માટે કઈ રીતે સલાહ આપશો? આઈટી સ્ટોક્સ તો હું સલાહ આપીશ સેલ કરો. ટેક મહિન્દ્રામાં 1312 ના સ્ટોપ લોસ થી હજુ પણ શોર્ટ સેલ કરો ઇફ યુ આર રિસ્કી ટ્રેડર. મને લાગે છે 1200 ના લેવલ જોવા મળી શકે ટૂંક સમયમાં. જે રીતે નાસ્ડેક નવા લોસ બનાવી રહ્યો છે ફ્યુચર એઝ વી ટોક, મને લાગે છે પ્રેશરમાં રહેશે. ડેફિનેટલી અત્યારે આપણે થોડું આઉટ પરફોર્મન્સ કરી રહ્યા છીએ બીકોઝ વી આર વેઇટિંગ ફોર ધી પોલિસી, બટ પોલિસી બાદ મને લાગે છે એન્ડ ઓફ ધી ડે આઈટી સ્ટોક્સ આર ગોઈંગ ટુ ટેસ્ટ ન્યૂ લોસ. સો ડેફિનેટલી ટેક મહિન્દ્રા સેલ, 1200 ના ટાર્ગેટ, 1312 ના સ્ટોપ લોસ. 1312 ના એક સ્ટોપ લોસને ધ્યાનમાં રાખી શકો છો. એક સેલ કોલ ટેક મહિન્દ્રા માટે. અમે જીઓ ફિનાન્શિયલ અમુક ફિનાન્સ સ્ટોક્સ પર આપણે ચર્ચા કરી, પરંતુ આ ગઈકાલે નિફ્ટીનો સૌથી મજબૂત સ્ટોક જીઓ ફિનાન્શિયલ આજે જબરદસ્ત પ્રોફિટ બુકિંગ અત્યારે એને 219 ના ડેઝ લો પર ટ્રેડ થઈ રહ્યો છે સ્ટોક. કઈ રીતે સલાહ આપશો? બે દિવસ અંદર સારું એવું બાઇંગ તો આપણને કાઉન્ટરમાં જોવા મળતું, બટ આજના દિવસમાં પાછું આપણે જોઈ રહ્યા છીએ થોડુંક એવું સપ્લાય બનતા પણ જોવા મળશે. આ કાઉન્ટર આપણે જોઈ રહ્યા છીએ તો એનાથી ડિસેમ્બરના મંથથી આપણે જોશું તો કાઉન્ટર એનાથી 50 DMA નું ક્લિયરન્સ થતા પણ જોવા નથી મળ્યું. અને કરન્ટલી બી આપણે જોઈએ તો 230 નો એક બ્રેકઆઉટ લેવલ જે આપણે જોશું 50 DMA નો એનાથી રેઝિસ્ટન્સ બનતા પણ જોવા મળશે. એનું ક્લિયરન્સ થાય છે અને એના ઉપર ક્લોઝિંગ આપે છે વીકલી ક્લોઝિંગ, ત્યારબાદ જ આ કાઉન્ટર એનાથી પિકઅપ કરી શકે છે. ડાઉન સાઈડમાં ડેફિનેટલી એટલું મેજર એનાથી હવે આપણને લેવલ જોવા નહીં મળે, બટ કાઉન્ટર કન્સલ્ટેશન ફેઝમાં ચાલતા પણ જોવા મળશે. જે એનાથી આપણે જોઈએ તો ડાઉન સાઈડમાં જે સપોર્ટ બનતા આપણને ટ્રેન્ડ લાઈનનો જોવા મળશે એ 205 નો જોવા મળશે. હું કહીશ કે બાય ડિપ્સની સ્ટ્રેટેજી રાખો એનાથી ડાઉન સાઈડમાં, અને જે 230 ઉપર નીકળે છે ત્યારબાદ એનાથી મોમેન્ટમ પિકઅપ થશે.
એક વ્યૂ જે જોઈ રહ્યા છે અહીંયાથી જીઓ ફિનાન્સ આજે એક ખાસું પ્રેશરમાં સ્ટોક અત્યારે બતાવી રહ્યું છે આપણને. બર્જર પેઇન્ટ્સ માટે કુછ વ્યૂ લઈએ કારણ કે ક્રૂડમાં ઘટાડાની એક અસર જે પેઇન્ટ કંપનીઓમાં આપણે જોઈ રહ્યા છીએ તો બર્જર પેઇન્ટ્સ અત્યારે 1% આસપાસની મજબૂતી બતાવી રહ્યું છે. સ્ટોક કઈ રીતે વ્યૂ આપશો? ડેફિનેટલી અત્યારે રો મટીરિયલ ના પ્રાઇસ ઘટે, ડેફિનેટલી માર્જિન્સ વધશે, બટ ઓવરઓલ હવે જોવાનું રહેશે ક્વાર્ટરલી અપડેટ્સ, કારણ કે ડેફિનેટલી સસ્તું થઈ છે પ્રોડક્ટ, સામે ડિમાન્ડ નહીં હોય, સેલ્સ ન હોય તો ડિફિકલ્ટી આવશે. મને લાગે છે દેર ઇઝ અ સ્લો ડાઉન ઇન રિયલ એસ્ટેટ, સો ડેફિનેટલી આઈ એમ નોટ બાઇંગ ફ્રેશ, બટ ઓલરેડી હોય તો હોલ્ડ કરી શકે છે. ફ્રેશ બાઇંગ માટે મે બી વિલ વેઇટ ફોર સમ ક્વાર્ટરલી રિઝલ્ટ અપડેટ. એન્ટ્રી નહીં, તમારું રોકાણ છે તો હોલ્ડ કરી શકો છો. બર્જર પેઇન્ટ્સ માટેનો એક વ્યૂ છે. આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડમાં અત્યારે 1%ની ખરીદદારી અમિત જોઈ રહ્યા છે. 1800ની આસપાસ સ્ટોક અત્યારે ટ્રેડ થઈ રહ્યો છે, શોર્ટ કવરિંગ થઈ રહ્યું છે. કઈ રીતે વ્યૂ આપશો આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ? એટલે પોઝિટિવ લાગી રહ્યું છે. મને લાગે છે ઇન્ટ્રાડે ફ્રન્ટ પર એનાથી મોમેન્ટમ આવતા પણ જોવા મળી શકે છે. લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય 1820 થી 25 ટાર્ગેટ્સ માટે. ઓકે, વ્યૂ લોંગની પોઝિશન અહીંયાથી ક્રિએટ કરી શકો છો આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ પર. તો એ સાથે જ હવે એક બ્રેક લઈએ. કુશન અમિત આપણી સાથે જોડાયેલા છે, તો બ્રેક બાદ ચર્ચાને આગળ વધારીશું. कटने में अजीब लगता है बिकॉज ये एकदम बिल्कुल बीचों बीच है. बट हैविंग सेड दैट, इन टर्म्स ऑफ डिजाइन, ट्रांसपेरेंट बैक वगैरह की वजह से दिस डिवाइस डेफिनेटली स्टैंड्स आउट. ग्लिफ इंटरफेस जो आपको नथिंग फोन 3A प्रो में मिलता है उसे आप कस्टमाइज कर सकते हैं. तो अगर डिजाइन में आपको एक हटके डिजाइन वाला डिवाइस चाहिए देन यू शुड गो फॉर नथिंग फोन 3A प्रो, क्योंकि डेफिनेटली सारे के सारे डिवाइसेस को अगर आप रखेंगे लाइक बिल्कुल फेस डाउन रखेंगे एंड आई एम टेलिंग यू विद गारंटी यू विल बी एबल टू आइडेंटिफाई कि कौन सा नथिंग का फोन है. डेफिनेटली स्टैंड्स आउट इन द एंड्रॉइड डिवाइसेस अवेलेबल इन द मार्केट राइट नाउ. अभी नथिंग फोन 3A प्रो में इन टर्म्स ऑफ डिस्प्ले आपको 6.77 इंच का फ्लेक्सिबल एमोलेड डिस्प्ले मिलता है. 120 हर्ट्ज इसकी रिफ्रेश रेट है और 3000 निट्स का पीक ब्राइटनेस आपको इसके डिस्प्ले पर मिलता है. फिलहाल हम लोग ने ब्राइटनेस कम की है, इसे थोड़ा और ब्राइटन किया जाए तो काफ़ी अच्छा ब्राइट डिस्प्ले आपको इस डिवाइस के साथ मिलता है. लेकिन HDR का सपोर्ट नहीं है. उसके मुकाबले जो OnePlus 13R है उसमें आपको HDR 10 Plus का सपोर्ट मिलता है. इसी के साथ साथ 6.78 इंच का LTPO AMOLED डिस्प्ले आपको इस डिवाइस के साथ मिलता है. रिफ्रेश रेट 120 हर्ट्ज का अडेप्टेबल रिफ्रेश रेट आपको इस डिवाइस पर भी मिलता है. साथ ही 4500 निट्स की पीक ब्राइटनेस है. स्पेक्स को साइड बाय साइड कंपेयर करें, डॉल्बी विजन भी आपको इसके डिस्प्ले पर मिलता है, तो उसे उस चीज़ को कंपेयर करें, HDR सपोर्ट को कंपेयर करें तो डेफिनेटली इट्स अ विन फॉर OnePlus 13R. काफ़ी शानदार, ब्यूटीफुल, ब्राइट डिस्प्ले जिस पे आप एंटरटेनमेंट, कंटेंट वगैरह सभी कुछ आराम से इंडोर आउटडोर दोनों कंडीशंस में एंजॉय कर सकते हैं. परफॉर्मेंस के बारे में अगर हम बात करें तो एक काफ़ी केपेबल चिपसेट आपको नथिंग फोन 3A प्रो में मिलता है. Qualcomm Snapdragon 7S Gen 3. परफॉर्मेंस इस डिवाइस की मक्खन स्मूथ परफॉर्मेंस, लैग फ्री परफॉर्मेंस विदाउट एनी स्टटर्स एंड डिलेज आप इस डिवाइस पर एक्सपेक्ट कर सकते हैं. थोड़ा कई बार कैमरा ऐप को लॉन्च करते वक्त 1 सेकंड का डिले आप महसूस कर सकते हैं. अगर बहुत ही ज़्यादा मतलब इस्तेमाल करें आप कैमरा ऐप का, क्लिक वगैरह करते वक्त आधा 1 सेकंड का डिले थोड़ा बहुत यहाँ मैंने एटलीस्ट महसूस किया. बट हैविंग सेड दैट, मोबाइल वर्ल्ड कांग्रेस के दौरान मैंने इस डिवाइस का एक्सटेंसिवली इस्तेमाल किया एंड आई लव्ड इट्स परफॉर्मेंस.
This is also combined with 12 GB, up to 12 GB of RAM and 256 GB of internal storage, जो एक higher variant में आप पा सकते हैं for this particular device. But अगर साइड बाय साइड आप इसको OnePlus 13R के साथ कंपेयर करें तो इसमें एक फ्लैगशिप लेवल का चिपसेट आपको मिलता है, विच इज Qualcomm Snapdragon 8 Gen 3. तो फ्लैगशिप परफॉर्मेंस आप इस पर एक्सपेक्ट कर सकते हैं. एब्सोल्युटली नो इश्यूज, स्मूथ एज बटर परफॉर्मेंस आपको OnePlus 13R पर मिलती है. कोई भी इश्यूज नहीं. मल्टीपल ऐप्स धड़ाधड़ अगर आप लॉन्च करें, गेम्स खेलना पसंद करते हैं आप, तो वो भी आप आराम से इस डिवाइस पर खेल सकते हैं. हीटिंग वगैरह जैसे इश्यूज नहीं है. बहुत ही स्मूथ परफॉर्मेंस आपको OnePlus 13R पर मिलती है. Now बैटरी के डिपार्टमेंट में लेट मी टेल यू देयर इज अ क्लियर विनर एंड दैट विनर इज ऑफ कोर्स OnePlus 13R. एक तो सबसे पहले 6000 mAh की दमदार बैटरी इन दिस स्लिम बॉडी, सुपर्ब. अगर बैटरी ड्रेन आउट भी हो जाए तो आपको बिल्कुल चिंता करने की कोई ज़रूरत नहीं है, क्योंकि 80 वॉट का सुपर वूक फास्ट चार्जिंग सपोर्ट आपको OnePlus 13R के साथ मिलता है. और ख़ास बात ये है कि चार्जिंग ब्रिक के साथ, मतलब अडेप्टर आपको बॉक्स में ही मिलता है. एक चीज़ जो मोस्ट ऑफ द डिवाइसेस से गायब होती जा रही है, इंक्लूडिंग नथिंग का फ़ोन 3A Pro. 5000 mAh की बैटरी आपको 3A Pro पर मिलती है. नथिंग के डिवाइस पर 45 वॉट का फास्ट चार्जिंग सपोर्ट है. तो अगर स्पेक्स को ही कंपेयर करें तो आप समझ जाएंगे कि डेफिनेटली OnePlus का जो डिवाइस है उसकी बैटरी परफॉर्म સ્વાગત છે એકવાર ફરી શો પર આપનું અને કુશ ખુલાસરા અમિત ગુપ્તાની આપણી સાથે જોડાયેલા છે. અમિત, એક છેલ્લું કાઉન્ટર આપની પાસેથી જાણી લઈએ. અત્યારે જે જોઈ રહ્યા છીએ સ્ટોક IRB ઇન્ફ્રા માટે એક છેલ્લે વ્યૂ લઈએ. લોંગ સાઇડ પર બિલ્ટઅપ થઈ રહ્યું છે અત્યારે 5% ખરીદારી સાથે. ઓઆઈ ચેન્જ પણ ખાસું એવું છે. આજે IRB ઇન્ફ્રામાં જે મજબૂતી આવતી આપણને બતાવી રહી છે, જે માર્ચના ટોલ કલેક્શન ડેટા આવ્યા છે, લગભગ 15-16% જેટલું વધ્યું છે કલેક્શન. કઈ રીતે વ્યૂ રહેશે IRB ઇન્ફ્રા? કાઉન્ટર કન્ટિન્યુઅસ એક ડાઉન ટ્રેન્ડમાં ચાલતા પણ જોવા મળી રહ્યું છે. છેલ્લા એક વર્ષથી આપણે જોશું કાઉન્ટર એનાથી 77-78 લેવલથી કન્ટિન્યુઅસલી એક સપ્લાય જોવા મળી છે. જ્યારે ટોલ ટેક્સ આવે છે, એક પ્રોગ્રેશન આવે છે, એમાં ત્યારે એ દિવસે આપણને 1-2 દિવસ એનાથી બાઇંગ આપણને જોવા મળે છે. ત્યારબાદ પાછું એનાથી લિક્વિડેશન થતા પણ જોવા મળી જાય છે. કરન્ટલી કાઉન્ટર જો 2 મહિનાથી આપણા કાઉન્ટર જોડે છે 50 DMA નીચે ટ્રેડ કરતા પણ જોવા મળે છે. સો 48 ઉપર નીકળે છે અગર કાઉન્ટર, તો જ લોંગની પોઝિશન ક્રિએટ કરવી જોઈએ, વરના હું કહીશ કે અવોઇડ કરવાની સલાહ રહેશે. હાલ તો એક વ્યૂ ઓવિડ માટે IRB ઇન્ફ્રા પર. એ સાથે અમે રજા લેવાનો સમય થયો છે, તો આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ. મેં બહુ સારા ક્વેશ્ચન કે એમાં બી નથી ક્લાયન્ટને રિકમેન્ડ કર્યું હોઈ શકે. જી અમિત, આભાર અમારી સાથે જોડાઈ માર્કેટ પર ચર્ચા કરી. થેન્ક યુ. કુશ આપણી સાથે જોડાયેલા છે. ચર્ચાને આગળ વધારીએ. કુશ, એસ્કોર્ટ્સ ક્યુબોટા લોંગ બિલ્ટઅપ છે અત્યારે. એસ્કોર્ટ્સમાં 1% ખરીદારી થઈ રહી છે અને 0.5% ઉપર ઇન્ટરેસ્ટ એડિશન અત્યારે બતાવી રહ્યું છે સ્ટોક. ડેઝ હાઈ બનાવ્યા છે અત્યારે 3118ના. કઈ રીતે વ્યૂ આપશો એસ્કોર્ટ્સ પર? એસ્કોર્ટ્સમાં વેઇટ એન્ડ વોચ, કારણ કે ચાલને 3133 એક ગેપ ફિલઅપ હોઈ શકે, જે ફ્રાઈડેના ક્લોઝિંગ હતું ગેપ ડાઉન થયા હતા. સો લોંગમાં થોડું વેઇટ એન્ડ વોચ. 3133 એની ઉપર જો સ્ટોક જાય છે તો ખરીદારી કરો, તો એક સ્ટ્રોંગ લોંગ બિલ્ટઅપ જોવા મળશે. કારણ કે 10 દિવસની એવરેજ પણ ત્યાં આજુબાજુ જ છે, એટલે it is trading below all short term resistance, so avoid going fresh long. Already હોય તો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ 3100 નો રાખવો જોઈએ. સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખો, એટલે ફ્રેશ એન્ટ્રી નહીં, રોકાણ છે તો આ સ્ટોપ લોસ એસ્કોર્ટ્સ માટે તમે ધ્યાનમાં રાખી શકો છો. ત્યારબાદ વધુ એક FMCG, કારણ કે આ સેક્ટરમાં જ આજે એક મજબૂતી જોઈ રહ્યા છે કુછ. તો HUL માટે વ્યૂ લઈએ. HULમાં પણ એક લોંગ બિલ્ટઅપ થઈ રહ્યું છે અત્યારે. 1% આસપાસની એક મજબૂતી છે અને 2318ના લેવલ પર અત્યારે ટ્રેડ થઈ રહ્યું છે. આમ તો ડેઝ હાઈથી થોડા લેવલ્સ જે છે નીચે આવ્યા છે, પરંતુ ખરીદારી HUL અત્યારે બતાવી રહ્યું છે. આપ કઈ રીતે સલાહ આપશો? HUL મને લાગે છે કે ઓવરઓલ FMCG સ્ટોક્સ અત્યારે થોડા શોર્ટ કવરિંગ મોડમાં છે, બટ નોટ ફોર ટ્રેડિંગ પર્સપેક્ટિવ.
લાગે છે કે ફોર ઇન્વેસ્ટમેન્ટ દે આર એટ ગુડ લેવલ્સ, કારણ કે ઓવરઓલ તમે જો તો માર્કેટ પ્રેશર્સમાં છે, તો મે બી અહીંથી એફએમસીજી જાજુ પડે નહીં, બટ ચાલશે પણ નહીં. સો ઇફ યુ વોન્ટ ટુ ટ્રેડ ઇન એફએનડો તો એફએમસીજી સ્ટોક્સમાં રાઇટિંગ કરો ઓપ્શન્સનું. ઉપર મને લાગે છે અરાઉન્ડ 2360 આજુબાજુ રેઝિસ્ટન્સ છે, નીચે 2250 આજુબાજુ, તો એ રેન્જની આજુબાજુ તમને પુટ અને કોલ મળે તો યુ કેન રાઇટ ધેર. તો રાઇટિંગ કરશો તો સારો એવો ફાયદો થશે, કારણ કે આ રેન્જમાં રહે એવું મારું માનવું. ઓકે, તો એક વ્યૂ જોઈ રહ્યા છો એચયુએલ અને સાથે ઓવરઓલ એક એફએમસીજી માટેનો. ત્યારબાદ મેક્સ હેલ્થકેર 0.5% ખરીદદારી સ્ટોક અત્યારે બતાવી રહ્યું છે કુશ, અને અહીંયા પણ લોંગ સાઇડ પર બિલ્ટઅપ છે મેક્સ હેલ્થકેરમાં. આપનો વ્યૂ? વેઇટ એન્ડ વોચ. મને લાગે છે 1000 નો પુટ ઓપ્શન બાય કરીને ઓવરનાઇટ જવું જોઈએ મેક્સ હેલ્થકેરમાં, ફ્યુચરમાં નહીં, કારણ કે હવે ટ્રમ્પ ગમે ત્યારે ફાર્માના રિલેટેડ ટેરિફ્સ લઈ આવી શકે છે. નાવ ગઈકાલે જે રીતે ચાઇના ઉપર ટેરિફ લાગે ત્યારબાદ એક વસ્તુ ક્લિયર છે કે રિટેલિએશન જરૂર આવશે. રોલબેકના ચાન્સીસ કે પોઝના ચાન્સીસ હવે નથી. તો મને લાગે છે કે ડેફિનેટલી ફાર્મા સેક્ટરમાં લોંગ ના કરો, બટ 1000 નો હેલ્થકેરનો પુટ લઈને જાઓ. મને લાગે છે જો અહીંથી કરેક્ટ થાય છે તો 860 સુધીના લેવલ જોવા મળશે કે હેલ્થકેરમાં. 860 સુધી પણ કરેક્શનમાં લેવલ્સ મેક્સ હેલ્થ બતાવી શકે છે. ઇન્ટરગ્લોબ એવિએશન એક વ્યૂ લઈએ કુશ. ગઈકાલે 52 વીક્સ હાઈ બને, આજે પણ એક નવા લેવલ્સ પર આ સ્ટોક. અહીંયા ક્લિયરલી ક્રૂડમાં જે ઘટાડો છે એની અસર આપણને ઇન્ડિગો બતાવી રહ્યું છે. લોંગ બિલ્ટઅપ છે, કઈ રીતે વ્યૂ આપશો? ડેફિનેટલી ઇન્ડિગોમાં સ્ટ્રિક્ટ સ્ટોપ લોસથી તમે લોંગ હોલ્ડ કરી શકો છો, 5100 ના સ્ટોપ લોસથી. કારણ કે તમે જો તો આમને આ ક્વાર્ટર એટલે એપ્રિલ ટુ જૂન ક્વાર્ટરના માર્જિન્સ મને એવું લાગે છે ઇમ્પ્રુવમેન્ટ આવશે, કારણ કે ક્રૂડ ફેક્ટર ઘટ્યું છે અને સામે ઓલરેડી બુકિંગ્સ તો જૂના ભાવે ઓલરેડી વેકેશનના મળી ગયા હશે. સો ધેટ્સ વોટ આઈ બિલીવ. એટલે માર્જિન એક્સપાન્શન આ ક્વાર્ટરમાં જોવા મળી શકે છે. સો હોલ્ડ 5100 ના સ્ટોપ લોસથી. ઉપર 5450 આવે તો પ્રોફિટ બુક કરી લેવો જોઈએ. 5450 પર પ્રોફિટ બુક કરી શકો છો ઇન્ડિગો માટે. પેટ્રોનેટ એલએનજીમાં અત્યારે 5% ખરીદદારી જોઈ રહ્યા છે. અહીંયા પણ ડેઝ હાઈના લેવલ છે પેટ્રોનેટ એલએનજીમાં. કુશ, અહીં કઈ રીતે સલાહ આપશો? પેટ્રોનેટ એલએનજી અવોઇડ. મને લાગે છે 287.80 એટલે કે 288 આજુબાજુ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે, તો એકવાર પ્રોફિટ બુક કરો. શોર્ટની સલાહ નથી, બટ અહીંથી સાઇડવેઝ રહી શકે છે, તો 288 બાજુ પ્રોફિટ બુક. 288 આસપાસ પ્રોફિટ બુક પેટ્રોનેટ એલએનજી માટેનો એક વ્યૂ છે. અમુક ઘટનારા સ્ટોક્સ જોઈએ, એમાંથી એક કાઉન્ટર અત્યારે જે ધ્યાનમાં આવી રહ્યું છે એ છે ડોક્ટર રેડ્ડીઝ માટે 3%નું એક દબાણ છે, શોર્ટ બિલ્ટઅપ થઈ રહ્યું છે. ડોક્ટર રેડ્ડીઝમાં આપણે જે ઘટાડો જોઈ રહ્યા છીએ, કઈ રીતે વ્યૂ આપશો? હવે ડેફિનેટલી જેમ આપણે ડિસ્કસ કર્યું, ટ્રમ્પ ગમે ત્યારે આમાં હવે કોન્ફિડન્સ છે ટ્રેડર્સને કે ફાર્મામાં પણ સ્ટ્રિક્ટ ટેરિફ આવશે. સો ડોક્ટર રેડ્ડી ઇઝ વન ઓફ ધ લીડિંગ. તો એક ફ્રેશ શોર્ટ્સની સલાહ ઓલરેડી હોય તો 1095 એટલે ઓલમોસ્ટ 1100 ના સ્ટોપ લોસથી હોલ્ડ કરો. નીચે 1020 ના ટાર્ગેટ આઈ એમ એક્સપેક્ટિંગ. 1020 ના લેવલ્સ બતાવી શકે છે. જે બધી ફાર્મા કંપનીઓ પર આપણે અત્યારે એક ટેરિફ ભયની એક નેગેટિવ અસર જોઈ રહ્યા છે. અન્ય જે છે એક વ્યૂ સ્ટોક અત્યારે બતાવી રહ્યું છે ડિલિવરીનું કાઉન્ટર 3.5% જેટલું એક પ્રેશર છે કુશ, અને 2% આસપાસના ઓપન ઇન્ટરેસ્ટ એડિશન છે. શોર્ટ સાઇડ પર બિલ્ટઅપ થતું આપણને બતાવી રહ્યું છે. 241ના અત્યારે ડેઝ લો પર છે. કઈ રીતે વ્યૂ આપ ડિલિવરી માટે આપશો? ડિલિવરી અગેન સેલ ઓન રાઇઝ. મને લાગે છે કે ઇકોનોમી સ્લોડાઉન આવશે તો ઈ કોમર્સ અને ક્વિક ઈ કોમર્સમાં પણ થોડું પ્રેશર રહેશે. 243.50 243.50 જે એની આવરલી બેઝિસ ઉપર રેઝિસ્ટન્સ છે, તેના સ્ટોપ લોસથી સેલ કરો. નીચે 236 પહેલો ટાર્ગેટ ને નીચે 232. તો એક વ્યૂ 232ના પર નીચલા લેવલ્સ ડિલિવરી, જ્યાં સોમવારના સેશનમાં આટલા ઘટાડામાં પણ આ કાઉન્ટર મજબૂત હતું. એક સમાચારનું રિએક્શન અને ગઈકાલથી એક પ્રોફિટ બુકિંગ આપણને વધતું જોઈ રહ્યા છે. નેક્સ્ટ છે ઓઇલ ઇન્ડિયા, જ્યાં આપણને એક પ્રેશર અત્યારે ઓઇલ ઇન્ડિયા પર પણ બધું જોઈ રહ્યા છે કુશ. શોર્ટ સાઇડ પર બિલ્ટઅપ થઈ રહ્યા છે, 3.5%નું દબાણ છે. કઈ રીતે વ્યૂ આપશો ઓઇલ ઇન્ડિયા માટે? ડેફિનેટલી દબાણ હજુ પણ રહેશે. મને લાગે છે કે 330 ઇઝ અ ટાર્ગેટ, બટ લો બીટા છે એટલે ફ્રેશ શોર્ટ છે ઓલરેડી હોય તો 330 ના ટાર્ગેટ માટે ઓઇલ ઇન્ડિયા હોલ્ડ કરી શકો. શોર્ટ સાઇડ ઉપર 346 ટ્રેલિંગ સ્ટોપ લોસ. 346 એક ટ્રેલિંગ સ્ટોપ લોસ ઓઇલ ઇન્ડિયા માટે તમે રાખી શકો છો. ત્યારબાદ મેક્રોટેક ડેવલપર્સમાં લોધામાં અત્યારે 3%નું દબાણ છે કુશ. અહીંયા પણ શોર્ટ બિલ્ટઅપ થઈ રહ્યું છે. આ કંપનીના ચાર્ટ સેટઅપ કઈ રીતે જોઈ રહ્યા છો લોધા? ડેફિનેટલી રિયલ એસ્ટેટ સેક્ટર જે મેં પહેલા પણ આપણે જ્યારે મર્જર પેન ડિસ્કસ કર્યું ત્યારે એક્સપેક્ટ કરી છે કે વિલ સ્લો ડાઉન. તો નવા બુકિંગ્સમાં થોડા ઇશ્યુઝ આવશે ડેફિનેટલી, ખાસ કરીને લક્ઝરી પ્રોજેક્ટ્સમાં. તો મેક્રોટેક ડેવલપર આર ઇન્ટુ લક્ઝરી પ્રોજેક્ટ્સ. તો
તો 1120 સ્ટોપ લોસ શોર્ટ કરો, નીચે ગેટ છે ઓપન ફોર 900, તો 900 ના લેવલ એક્સપેક્ટ કરી શકાય છે એપ્રિલ સિરીઝમાં. ઉપર 1150 ના સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ થી 1150નું એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ મેક્રોટેક ડેવલપર્સમાં રાખી શકો છો. ઉપરની તરફ એક કેશ કાઉન્ટર છે, ફ્યુચર કાઉન્ટર નથી, વોલ્યુમ બેઝડ એક્શન છે એટલે એના પર એક વ્યૂ લઈએ. એ છે ટ્રાન્સફોર્મર્સ એન્ડ રેક્ટિફાયર્સ, એક એના પર વ્યૂ લઈએ. જે રીતે Q4ની જે મજબૂત બિઝનેસ અપડેટ આવી છે ત્યારબાદ આ સ્ટોકમાં ટ્રાન્સફોર્મર્સ એન્ડ રેક્ટિફાયર્સમાં ઇન્ડિયા, અહીંયા આપણે કુછ જોઈ રહ્યા છીએ અત્યારે એક જબરદસ્ત એક મજબૂતી સ્ટોક અપર સર્કિટ પર છે 5%ની. કઈ રીતે વ્યૂ આપશો? ડેફિનેટલી ટ્રાન્સફોર્મર રેક્ટિફાયર વેલ્થ ક્રિએશન જેને 10 વર્ષથી હોલ્ડ કર્યા છે, આ સ્ટોક સારું વેલ્થ ક્રિએશન બનાવીને આપ્યું છે. સો ધીસ ઇઝ અ લોંગ ટર્મ સ્ટોક, મને લાગે છે જ્યાંથી હોલ્ડ કરવું જોઈએ. નીચેની સાઈડ 400 ઇઝ સ્ટોપ લોસ, ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ 20% નો સ્ટોપ લોસ છે ડેફિનેટલી. ઉપર મારા માનવું છે 800, એટલે કે ઓલમોસ્ટ અહીંથી 50 થી 60%ની અપસાઇડ દેખાઈ રહી છે. ઇન્વેસ્ટમેન્ટ માટે એક ખાસ ધ્યાનમાં રાખજો, 400નો સ્ટોપ લોસ અને 800ના ટાર્ગેટ ટ્રાન્સફોર્મર્સ એન્ડ રેક્ટિફાયર્સમાં આપણને દેખાઈ શકે છે. ત્યારબાદના અન્ય સ્ટોક પર એક વ્યૂ લઈએ. કેયા ઇન્ડસ્ટ્રીઝ માટે કુછ શોર્ટ કવરિંગ થઈ રહ્યું છે, 5%નું એક મજબૂતી છે. પ્રાઇસ ચેન્જ વધારે નથી, પરંતુ એક નેગેટિવ માર્કેટમાં ખરીદારી થઈ રહી છે અને 1% ઉપર ઇન્ટરેસ્ટ કટ થતા સ્ટોક બતાવી રહ્યું છે. કેયા ઇન્ડસ્ટ્રીઝ માટે આપનો વ્યૂ કુછ? ડેફિનેટલી કેયા ઇન્ડસ્ટ્રીઝમાં શોર્ટ કવરિંગ છે, બટ મને નથી લાગતું કોઈ મેજર લોંગ બિલ્ટઅપ થશે. ઉપર 2615 આજુબાજુ રેઝિસ્ટન્સ છે, સો અવોઇડ ટ્રેડિંગ. 2615 આજુબાજુ આપણે રિવ્યુ કરીને વિલ ટેક અ ટ્રેડ. તો એક વ્યૂ હાલ તો એક અવોઇડ ટ્રેડિંગ માટે કેયા ઇન્ડસ્ટ્રીઝ. SBI કાર્ડ ગઈકાલનું ઘણું બઝિંગ કાઉન્ટર, આજે વધારે કોઈ પ્રાઇસ ચેન્જ નથી, શોર્ટ કવરિંગ થઈ રહ્યું છે કુછ. તો SBI કાર્ડના ચાર્ટ સેટઅપ માટે એક વ્યૂ લઈએ. SBI કાર્ડ અગેન લોંગ ટર્મ બેટ, ચાંદની ટ્રેડિંગ ના કરવું જોઈએ, સાઇડવેઝ રહેશે. 840 to 870 રેન્જમાં કન્સોલિડેટ થાય એવું મારું માનવું છે. તો એક વ્યૂ હાલ SBI કાર્ડ ટ્રેડિંગ નહીં, પરંતુ એક લોંગ ટર્મ ફોકસમાં SBI કાર્ડ માટે તમે રાખી શકો છો. અન્ય સ્ટોક પર એક વ્યૂ લઈએ છે SRF માટે. કુછ SRFમાં અત્યારે એક થોડી ઘણી એક પ્રાઇસ ચેન્જ જોઈ રહ્યા છે આપણે. 2766 પર સ્ટોક ટ્રેડ થઈ રહ્યો છે. આપનો વ્યૂ? ડેફિનેટલી મને લાગે છે SRF આઉટ પરફોર્મ સ્ટોક રહ્યો છે માર્કેટમાં, બટ હવે મને લાગે છે થોડું પ્રેશર આવી શકે છે. સો આઈ વુડ રેકમેન્ડ ટુ બુક પ્રોફિટ્સ ઓન SRF. મને લાગે છે હવે થોડા નીચેના લેવલ્સ જોવા મળી શકે છે. પ્રોફિટ બુકિંગ અને સલાહ SRF પર જોઈ રહ્યા છે. ICICI પ્રુડેન્શિયલમાં અત્યારે 1%ની મજબૂતી સ્ટોક અત્યારે બતાવી રહ્યો છે. ડેઝ હાઈ પર ટ્રેડ થઈ રહ્યો છે, કુછ લોંગ સાઇડ પર બિલ્ટઅપ છે. તો એક વ્યૂ ICICI પ્રુડેન્શિયલ પર. ડેફિનેટલી ICICI પ્રુડેન્શિયલ મને લાગે છે કે લોંગ બિલ્ટઅપ છે, લો બીટા છે. 555 ના સ્ટોપ લોસ થી કોઈ લો બીટા ટ્રેડ લેવો હોય તો લઈ શકાય છે. ઉપર 575 એટલે 12 રૂપિયાની અપસાઇડ અહીંથી દેખાઈ રહી છે, બટ ઇટ્સ અ લો બીટા, સો ટેક લો રિસ્ક. 575 સુધીના લેવલ્સ ઉપરની તરફ ICICI પ્રુડેન્શિયલ પર આપણને આવતા દેખાઈ શકે છે. આ સિવાય યુનાઇટેડ સ્પિરિટ્સ, ત્યાં પણ અત્યારે જોઈ રહ્યા છે કે 0.5%ની મજબૂતી છે, કોઈ શોર્ટ કવર થઈ રહ્યા છે. OI ચેન્જ વધારે નથી, પરંતુ અત્યારે ખરીદારી 0.5%થી વધુની છે. તો આ સ્ટોક પર એક વ્યૂ. ડેફિનેટલી યુનાઇટેડ સ્પિરિટ મને લાગે છે 1490 સુધી જઈ શકે છે. થોડું કોન્ટ્રા ટ્રેડ છે ત્યાં, કારણ કે વેકેશન સીઝન છે એટલે CL વિલ ગો અપ. IPL સીઝન પણ ચાલી રહી છે, તો 1410 ના સ્ટોપ લોસ થી યુનાઇટેડ સ્પિરિટ્સ લોંગ કરી શકાય 1490 ના ટાર્ગેટમાં. 1490 એક ટાર્ગેટ જે છે આપણે આ કાઉન્ટરમાં યુનાઇટેડ સ્પિરિટ પર આવતા દેખાઈ શકે છે. આ સિવાય નો વ્યૂ લઈએ. અન્ય સ્ટોક જે અમુક ઘટી રહ્યા છે એમાંથી વધુ એક મિડકેપ IT માટે, કોફોર્જ માટે કુછ વ્યૂ લઈએ. અમુક સ્ટોક્સ ચર્ચા કરી, પરંતુ આજે મેજરલી ઘટનારા સ્ટોક્સમાં IT જ છે. 3% નીચે છે કોફોર્જ, અત્યારે શોર્ટ બિલ્ટઅપ થઈ રહ્યું છે. કઈ રીતે વ્યૂ તમે આપશો સ્ટોક પર? ડેફિનેટલી મને લાગે છે કે આ સ્ટોક્સમાં હજુ પણ ડાઉનસાઇડ જશે. IT સ્ટોક એઝ વી ડિસ્કસ 6200 પર 6020 નો ટાર્ગેટ છે કોફોર્જમાં. ઉપર 6350 નો સ્ટોપ લોસ. 6350નો એક સ્ટોપ લોસ ધ્યાનમાં રાખો. જિંદાલ સ્ટેનલેસ માટે વ્યૂ લોંગ અનવાઇન્ડિંગ થઈ રહ્યું છે. 2.5%ની એક ઘટાડા સાથે 5%ના ઉપર ઇન્ટરેસ્ટ કટ થઈ રહ્યા છે. સ્ટોક પર અત્યારે ઓલમોસ્ટ ડેઝ લોના લેવલ પર જિંદાલ સ્ટેનલેસ. કઈ રીતે સલાહ રહેશે કુછ? જિંદાલ સ્ટીલ ડેફિનેટલી મને લાગે છે કે હજુ પણ સ્ટીલ સેક્ટર, મેટલ સેક્ટર ગો ડાઉન આફ્ટર ચાઇનાના જે ટેરિફ્સ આવ્યા છે. તો 480 નો મારો ટાર્ગેટ છે. હોલ્ડ કરો ટાર્ગેટ 480 માટે. સ્ટોપ લોસ 525 નો. 525 એક સ્ટોપ લોસ જિંદાલ સ્ટેનલેસ માટે આપણે રાખવો જોઈએ.
તો એ સાથે જ કુછ સમય થયો છે કે રજા લઈએ, તો આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ. જે પણ સ્ટોક્સમાં સ્ટ્રેટેજીમાં ડિસ્કસ કર્યું, પર્સનલ પોઝિશન હતી, બટ ક્લાયન્ટ અને ફેમિલી મેમ્બર્સ સેમ રેકમેન્ડેશન્સ આપેલા છે, એમની પોઝિશન હોઈ શકે છે. અને દર્શકોને વિનંતી, માર્કેટ આ વોલેટાઇલ, સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ બંને બાજુ રાખવું જોઈએ. જી, કુછ આભાર અમારી સાથે જોડાય અને ખાસ માર્કેટ પર ચર્ચા કરી. તો એ સાથે આ શોમાં બસ આટલું જ. અને હવે મોનેટરી પોલિસી અનાઉન્સમેન્ટને ગણતરીની જ મિનિટો બાકી છે, તો મારા સહયોગી પ્રીતિ જોડાશે અને સાથે જ પોલિસી પર ખાસ કવરેજ લઈને આવશે બ્રેક બાદ. और फास्ट चार्जिंग सपोर्ट आपको बेहतर मिलने वाला है, तो डेफिनेटली इस डिपार्टमेंट में क्लियरली OnePlus 13R इज अ विनर. नाउ इन टर्म्स ऑफ कैमरास, दोनों के दोनों जो डिवाइसेस है उनमें आपको इस तरह से सर्कुलर कैमरा मॉड्यूल मिलता है, साथ ही ट्रिपल कैमरा सेटअप आपको दोनों डिवाइसेस पर मिलता है. फर्क यही है कि 50 मेगापिक्सल का मेन ऑफ कोर्स दोनों डिवाइसेस पर आपको मिलता है, 8 मेगापिक्सल का अल्ट्रा वाइड दोनों डिवाइसेस पर आपको मिलता है. लेकिन यहाँ मतलब नथिंग फोन 3A प्रो पर आपको 50 मेगापिक्सल का पेरिस्कोप कैमरा मिलता है, यहाँ पर आपको टेलीफोटो मिलता है 50 मेगापिक्सल का. दोनों के दोनों डिवाइसेस के कैमरास काफ़ी केपेबल है. ब्रिलियंट ब्राइट लाइट कंडीशंस में आप बढ़िया फोटोज ले सकते हैं. एक्सटेंसिवली दोनों डिवाइसेस का मैंने इस्तेमाल किया. साइड बाय साइड आपको कंपेयर करके फोटोज के कंपैरिजन में आपको ये नजर आएगा कि दोनों कैमरास काफ़ी केपेबल है. फ्रंट कैमरास की अगर हम बात करें या फिर सेल्फी कैमरास की बात करें, तो 16 मेगापिक्सल का फ्रंट सेल्फी कैमरा आपको OnePlus 13R पर मिलता है. 50 मेगापिक्सल का एक काफ़ी केपेबल सेल्फी शूटर आपको नथिंग के फोन 3A प्रो पर मिलता है. सेल्फीज डिपार्टमेंट में नथिंग का फोन 3A प्रो टेक्स बेटर सेल्फीज, बट ओवरऑल अदरवाइज अगर हम स्पेसिफिकेशंस को कंपेयर करें, कैमरास को कंपेयर करें, तो दोनों के दोनों कैमरास काफ़ी केपेबल है. दोनों के दोनों डिवाइसेस में से मुझे फोटोज लेने में काफ़ी मज़ा आया. एवरीथिंग बॉइल्स डाउन टू प्राइस और आपको आपके डिवाइस में से क्या चाहिए. तो सबसे पहली चीज आपको बता दूं कि ये जो नथिंग का फोन 3A प्रो है, वो स्टार्टिंग प्राइस उसकी है 29,999 रुपीज. फिलहाल कई सारे ऑफर चल रहे हैं, उसकी वजह से आप 27,999 रुपीज में इस डिवाइस को खरीद सकते हैं फॉर एन 8GB रैम एंड 128GB का स्टोरेज वेरिएंट. OnePlus 13R उसके मुकाबले उसकी स्टार्टिंग प्राइस शुरू होती है 42,999 रुपीज. ગુડ મોર્નિંગ. આરબીઆઈ મોનેટરી પોલિસીનું કાઉન્ટડાઉન ચાલુ છે. 11 મિનિટમાં આપણને પોલિસીની રજૂઆત થશે. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાની આ સેકન્ડ પોલિસી હશે. રેપો રેટ અત્યારે આપણે જાણીએ છીએ કે 6.25% પર છે. રિવર્સ રેપો રેટ 3.35% પર છે. MSF 6.50 અને SDF 6% પર છે. સ્ટેન્સ ન્યુટ્રલ છે. એટલે આપણે જોવું રહ્યું કે અહીંયા હવે શું ચેન્જીસ આવે છે, સ્ટેન્સ ચેન્જ કરે છે કે નહીં, અને આખું આપણે આ કવરેજ જોઈશું આરબીઆઈ પોલિસીનું. પણ એ પહેલાં બીએસસી બ્રોકર્સ ફોરમના ડૉક્ટર આદિત્ય શ્રીનિવાસન આપણી સાથે જોડાઈ ગયા છે. હું છું ઓફકોર્સ પ્રીતિ દલાલ. આદિત્યજી, ગુડ મોર્નિંગ. હવે અત્યારની જે સેકન્ડ જે પોલિસી નવા ગવર્નરની એક ક્રુશિયલ ટાઈમ પર છે, જ્યારે ટેરિફ ઇમ્પ્લિમેન્ટેશન આજથી હવે ઓલમોસ્ટ થઈ ગયું હશે. 12:01 યુએસમાં થશે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કઈ રીતની ચેલેન્જીસ આ વખતે ફેસ કરી શકે છે, અને કેટલા તમે શું ધારી રહ્યા છો, કેટલો રેટ ચેન્જ આવી શકે છે આ વખતની પોલિસીમાં?
ટેરિફ વોર વર્લ્ડ ઓવર જાહેર કરેલા છે અને 70 કન્ટ્રીઝ પર એ લોકો અલગ અલગ જાતના ટેરિફ લગાડ્યા છે. ભારત પર 26% ટેરિફ છે, ચાઇના પર 34% છે, યુરોપ પર 20% છે. એટલે બેઝિકલી આ ટેરિફને જોતા છે ને આપણી ઇકોનોમીને પણ થોડી ઘણી ચેલેન્જીસ તો આવશે. ખાસ કરીને એક્સપોર્ટ રિલેટેડ સેક્ટર્સ છે, જેમ કે આઈટી સેક્ટર છે, ફાર્મા છે, ટેક્સટાઇલ છે. તો આ બધામાં ચોક્કસપણે આપણી ઇકોનોમી પર બી થોડું પ્રેશર આવશે. એટલે આ સિનારીઓને ધ્યાનમાં રાખતા હું એવું માનું છું કે આજે ચોક્કસપણે આરબીઆઈ મોનેટરી પોલિસીમાં 25 બેસિસ પોઈન્ટ રેટ કટ તો ઓલરેડી માર્કેટે ડિસ્કાઉન્ટ કરેલું છે. પણ હું એવું માનું છું કે જો કદાચ 50 બેસિસ પોઈન્ટનો કટ આવે તો ચોક્કસપણે ઇકોનોમીને ઘણો મદદરૂપ થશે. કારણ કે અત્યારે આખું સમગ્ર વિશ્વ તમે જોશો તો અનસર્ટનિટીથી જૂજી રહ્યું છે અને આ સિચ્યુએશનમાં ડોમેસ્ટિક ઇકોનોમીને મજબૂત કરવી એ ખૂબ જ અગત્યનું છે. આપણે બીજા મેક્રો ઇકોનોમિક પરિબળો બી જોઈએ તો ઇન્ફ્લેશન આપણું અત્યારે 3.22% પર છે, જે 7 મહિનાના લો પર છે અને આરબીઆઈ નો જે બેઝ રેટ 4% છે એનાથી પણ ઓછું છે. તો જ્યારે ઇન્ફ્લેશન આટલા લોઅર લેવલ પર હોય તો આરબીઆઈ માટે એક પરફેક્ટ સ્ટેન્સ બને છે કે કીપિંગ ઇન માઇન્ડ ધ ગ્લોબલ અનસર્ટનિટી એક સારો એવો રેટ કટ આપે જેથી કોસ્ટ ઓફ કેપિટલ ઓછું થાય અને ડોમેસ્ટિક ડિમાન્ડ અને કન્ઝમ્પશન વધારે સારી રીતે સ્ટ્રોંગ બને. આપણે અત્યારે હાઉસિંગ લોન, કાર લોન, ઓટોમોબાઈલ લોન એ બધા અને કોર્પોરેટ એક્સપાન્શન થશે તો જ બેઝિકલી તમે જોશો કે નવી જોબ ઓપોર્ચ્યુનિટીઝ ઊભી થશે અને એ અત્યારના સિનારીનું ખૂબ જ અગત્યનું છે. એટલે હું એવું માનું છું કે આજના મોનેટરી પોલિસીમાં જો 50 બેસિસ પોઈન્ટનો રેટ કટ આવે તો એ ઇકોનોમી માટે ખૂબ જ મદદરૂપ થશે અને સાથે સાથે બેઝિકલી માર્કેટમાં પણ એક પોઝિટિવિટી આવી જશે. એટલે ઓવરઓલ આજની મોનેટરી પોલિસી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. સ્ટાન્સની વાત કરીએ તો હવે ટાઈમ આવી ગયો છે કે અત્યારે આપણે એકોમોડેટિવ સ્ટેન્સ તરફ જવું જોઈએ. કારણ કે હાલ તબક્કે જો આપણે રિજિડ રહીએ અને હજુ પણ જો લિક્વિડિટી ઇન્જેક્ટ નહીં કરીએ, કોસ્ટ ઓફ કેપિટલ નહીં ઘટાડીએ તો ગ્લોબલ ચેલેન્જીસને ચાલતા આપણો પણ જીડીપી સારો એવો ઘટી શકે. આપણી ઇકોનોમી ડોમેસ્ટિક ડિમાન્ડ અને કન્ઝમ્પશન ઓરિએન્ટેડ છે. આપણી પાસે ખૂબ મોટા પ્રમાણમાં ડેમોગ્રાફિક ડિવિડન્ડનો બેનિફિટ છે, એટલે કે યંગ પોપ્યુલેશનનો બેનિફિટ છે. પણ તે છતાંય ઇમ્પોર્ટન્ટ શું છે કે આપણે આ પોપ્યુલેશન માટે જોબ્સ ક્રિએટ કરી શકીએ એ માટે કોર્પોરેટ સેક્ટર એક્સપાન્શન બહુ ક્રિટિકલ છે અને આ બધું ત્યારે જ થઈ શકે જ્યારે કોસ્ટ ઓફ કેપિટલ તમને વ્યાજબી ભાવે મળે. એટલે મોનેટરી પોલિસીના કરંટ એન્વાયરમેન્ટમાં ખૂબ જ મહત્વ વધી જાય છે કે એક બાજુ જ્યારે આપણે વિશ્વ સમગ્ર યુએસ રિસેશન અને ગ્લોબલ સ્લોડાઉનની વાતો કરે છે, ટેરિફ સાથે બધાએ લડવાનું છે, તો એ સિનારીઓમાં આપણી ઇકોનોમીને આંતરિક રીતે મજબૂત કરવી એમાં મોનેટરી પોલિસી વિલ હેવ ટુ પ્લે અ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ. બસ આપણે 25 બેઝિસ પોઈન્ટનું ઓફકોર્સ માર્કેટે ડિસ્કાઉન્ટ કરી લીધું છે, પણ જો 50 બેઝિસ પોઈન્ટ આવે છે તો આઈ થિંક માર્કેટ રિજોઇસ કરશે. ને એમાં જો અકોમોડેટિવ સ્ટેન્સ હવે ઘણો બધો જરૂરી છે જેથી રેટ્સ ઓછા થાય, લિક્વિડિટી ઇન્ફ્યુઝ થાય, અનએમ્પ્લોયમેન્ટ ના આવે. એના માટે એક સ્ટેન્સ પણ બદલવાની આપણે આશા રાખી રહ્યા છીએ. પણ સાથે જ માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર પણ આપણી સાથે જોડાઈ ગયા છે. જગદીશભાઈ, ગુડ મોર્નિંગ. અને માર્કેટ આજે અગેન આપણે જોયું કે થોડુંક ડીપ ગેપ ડાઉન ઓપનિંગ આપણે જોયું 65 બેઝિસ પોઈન્ટથી. આજે ઇમ્પ્લિમેન્ટેશન, એકચ્યુઅલ ઇમ્પ્લિમેન્ટેશન આજે થઈ રહ્યું છે ટેરિફ્સનું. ચાઇના પર તો હવે 104% લાગવાનું છે અને ઓફકોર્સ બીજી જે 86 કન્ટ્રીઝ છે એના પર પણ રિસ્પેક્ટિવ રેટ્સ લાગશે. પણ આજે માર્કેટના સેન્ટિમેન્ટ્સ અગેન થોડા ડાઉન છે. ગઈકાલે ડાઉ જોન્સમાં આપણે મેસિવ ઘટાડો જોયો. આરબીઆઈ પોલિસી એઝ અ રેસ્ક્યુ અહીંયા બની શકે છે માર્કેટ માટે આજે, અને કેવી પોલિસી માર્કેટને ગમશે? મને એવું લાગે છે કે બધા માટે એક્સપેક્ટેશન લગભગ એવું છે કે આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રા સાહેબ આજે એ જે મોનેટરી પોલિસી 2025-26ની ફર્સ્ટ પોલિસી છે આ ફાઇનાન્શિયલ યરની, એમણે 3 દિવસની મીટિંગ પછી કદાચ બ્રોડલી એ લોકોને એક રેપો રેટ જે 25 બેસિસ પોઈન્ટ કરે અને કદાચ એડજસ્ટમેન્ટ કરે, પોટેન્શિયલી એમનો બ્રિંગ ડાઉન ધી હોમ લોન ઇન્ટરેસ્ટ ઇવન ફર્ધર ઓલ્સો. સાથે સાથે એમનો જે સ્ટાન્સ છે એ કદાચ એ પોતે એમાં પણ થોડો ઘણો ચેન્જ કરે. અત્યારે જે રીતે ટેરિફો ચાલી રહી છે એ જોતા મને એવું લાગે છે કે કદાચ સ્ટાન્સની અંદર પોતે કદાચ ચેન્જ કરે તો એનો એક વસ્તુ માત્ર એક જ આપણે અર્થઘટન કરી શકીએ કે આવનારા દિવસોમાં પણ રેટની અંદર ઘટાડો થઈ શકે છે. એટલે મારી દ્રષ્ટિએ રેટનો ઘટાડો 5%ની જગ્યાએ 0.5% કરે એના કરતાં સ્ટાન્સમાં ચેન્જ કરે વધારે અગત્યનું છે. કારણ કે ટેરિફ વોરની સાથે સાથે કદાચ જે જાતની અત્યારે એના પ્રત્યાઘાતો પડવાના છે એ હજી આપણને બિલકુલ ખબર નથી. ચીનની અંદર જે તમે અત્યારે વાત કરી 104% ડ્યુટી નાખી છે એ વર્ચ્યુઅલી ઇમ્પોસિબલ છે કોઈ પણ દેશ માટે કે 104% ડ્યુટી નાખે તો પોતાનું કોઈ પણ પ્રોડક્ટ છે બીજા દેશમાં એક્સપોર્ટ કરી શકે. ચીનનું હજી સુધી રિએક્શન્સ હજી કોઈ આવ્યું નથી.
ગઈકાલના જો એમના સ્ટેટમેન્ટ આપણે જોઈએ કે એમણે કહ્યું છે કે અમે આ જાતનું બ્લેકમેલ સહન નહીં કરીએ અને કોઈ પણ જાતના અમારી પાસે જે અવરોધો આવશે એને માટે અમે સક્ષમ અને તૈયાર છીએ. હવે ચીનના રિએક્શન્સની વાત આપણે ખાસ જોવાની છે કે શું કરે છે. આપને કદાચ ખબર હશે કે આજે સાઉથ કોરિયાએ એ પોતાની જેટલી બી કાર મેન્યુફેક્ચરિંગ કંપનીઓ છે એ લોકોને એક મોટું પેકેજ 17,500 કરોડનું એક ઓર્ડર પેકેજ જાહેર કરી દીધું છે કે ત્યાંની જો ડ્યુટી વધતી હોય અમેરિકાની અંદર તો કાર મેન્યુફેક્ચરર્સને નુકસાન થવાની શક્યતા છે. એમાં એને એક કોમ્પન્સેશનનું એક પેકેજ જેવું જાહેર કર્યું છે. શક્ય છે કે બાકીના બીજા બધા દેશો કે જે અમેરિકામાં જે તે વસ્તુ ઇમ્પોર્ટ કરતા હોય એને માટે ત્યાંની સરકાર આ રીતે કન્સિડર કરી શકે. સાથે સાથે જે કોમર્સ મિનિસ્ટર છે પિયુષ ગોયલ સાહેબ એણે પણ બધા વ્યાપારિક સંગઠનો સાથે વાતચીત કરવાની શરૂઆત કરી દીધી છે. એટલે આ એક ટ્રેડ અત્યારે વાતચીત આપણી સાથે ચાલી રહી છે અને જે એક બ્રોડ કન્સેન્સસ એના પર કદાચ જો આપણી સાથે થઈ જશે, શક્યતા છે કે થઈ પણ જાય કદાચ, તો ભારતને કદાચ બહુ સૌથી ઓછું નુકસાન થશે. અને સામે પાયે તમે જુઓ કે જે રીતે ક્રૂડના ભાવ ઘટ્યા છે, લગભગ 4 વર્ષની નીચી સપાટીએ $60 આસપાસ આવી ચૂક્યા છે, તેનાથી સૌથી મોટો ફાયદો આપણા દેશને થવાનો છે કે જે 80-85% જેટલું ક્રૂડ આપણે ઇમ્પોર્ટ કરતા હોઈએ અને જો આટલો મોટો ઘટાડો આવે ફ્રોમ અબાઉટ $75 to $60 અને $55 પણ અત્યારે વાતો ચાલી રહી છે, તો ઇટ્સ અ હ્યુજ રિલીફ ટુ ધી ગવર્મેન્ટ. અને મને લાગે છે કે એક ટ્રેડ ડેફિસિટ તો ઘટશે અને સાથે રેવન્યુ સરપ્લસમાં અને એક બહુ મોટો ફાયદો થશે અને આપણા જે ફોરેન એક્સચેન્જ રિઝર્વ છે એની અંદર પણ મને એવું લાગે છે કે બહુ મોટો ફાયદો ભારત દેશને થઈ શકે છે. અને જગદીશભાઈ, ઇઝન્ટ ઇટ કે ક્રૂડ ઓલવેઝ આપણે રેસ્ક્યુમાં આવે છે? ઓલવેઝ આપણે જોયું છે કે ઓલવેઝ જ્યારે પ્રોબ્લેમમાં હોય છે ત્યારે ક્રૂડ રેસ્ક્યુમાં આવી જતો હોય છે. ગોલ્ડમેન સેશે તો અપ ટુ $40નું અનુમાન આપ્યું છે, પ્રોજેક્શન આપ્યું છે જો થિંગ્સ હજી વધારે ડિટીરિયોરેટ થાય છે તો. અત્યારના આપણે નિયરલી 57ની આસપાસ ગઈકાલે બ્રેન્ટ ક્રૂડની પ્રાઇસ જતા જોઈએ. પણ સાથે આરબીએલ બેંકના સ્થાનિક માર્કેટ હેડ સાગર શાહ આપણી સાથે જોડાયા છે. સાગર, ઘણું સ્વાગત છે આપનું. કઈ રીતના બેન્કિંગ સેક્ટર આશા રાખી રહ્યું છે આરબીઆઈ પોલિસીથી બેન્કિંગ સેક્ટરને ઘણું બધું મજબૂત બનાવવાની શક્તિકાંતા દાસે પણ એક શરૂઆત કરી હતી અને એ જ સંજય મલ્હોત્રા પણ કન્ટિન્યુ કરી રહ્યા છે. ખાસું એવું અહીંયા પણ આપણે જોઈ રહ્યા છીએ કે ઓપન માર્કેટ ઓપરેશન્સ બી થઈ રહ્યા છે. બેન્કિંગ સેક્ટર શું આશા લઈને આરબીઆઈ પોલિસીમાં જશે? આઈ થિંક બેંક્સ લોકો આજે એક્સપેક્ટ કરી રહ્યા છે કે આરબીઆઈ મિનિમમ 25 બેઝ પોઈન્ટ રેટ કટ કરે આજે અને એનો સ્ટેન્ડ ચેન્જ કરે. અને આની કરતા મોર ઇમ્પોર્ટન્ટ જે આરબીઆઈ ગવર્નરે લાસ્ટ જાન્યુઆરી ટુ માર્ચથી અરાઉન્ડ $3 ટ્રિલિયનના ઓએમઓ કર્યા છે, જે બોન્ડ બાયબેક કર્યા છે. સો બેન્કિંગ સેક્ટર એક્સપેક્ટ કરે છે કે આરબીઆઈ લિક્વિડિટી કમ્ફર્ટેબલ રાખે અને એપ્રિલ ટુ જૂનમાં પણ સેમ રીતે એ લોકો બોન્ડ બાયબેક્સ કર્યા કરે, સો દેટ અગર લિક્વિડિટી રહેશે બેન્કિંગ સેક્ટરમાં તો બેંક્સ will lend કરી શકતે એટ લોઅર રેટ અને કોસ્ટ ઓફ કેપિટલ કોર્પોરેટ્સનું ઓછું થશે. અને અત્યારના જે હાલમાં ટેરિફ વોર થઈ રહ્યો છે ટ્રમ્પ અને ચાઇનાની વચ્ચે, તો આનામાં એડવાન્ટેજ ઇન્ડિયા છે. તો આપણે અપેક્ષા કરી શકીએ છીએ કે મેન્યુફેક્ચરિંગ ને બધું ઇન્ડિયામાં આવે અને અગર બેંક્સ લોકો પણ લેન્ડ કરી શકે છે લોઅર રેટ પર, તો આપણા માટે ઇન્ડિયા માટે વિન વિન સિચ્યુએશન છે. 25 બેઝ પોઈન્ટ રેપો રેટ કટ આજે એક્સપેક્ટ કરી રહ્યા છે અને for the full year another 50 basis point banks expect કરી રહ્યા છે કે ઈ જૂન પોલિસી પછી આરબીઆઈ કરશે. સાગર, ઓફકોર્સ લિક્વિડિટી ઇન્ફ્યુઝ કરી જ રહ્યું છે આરબીઆઈ, વધારે પણ કરશે. જે રીતના ઓપન માર્કેટ ઓપરેશન હમણાં 2 પણ થઈ ગયા છે આ મહિનામાં. પણ તમે પાસ ઓન કરી રહ્યા છો અમારા જેવા જે ગ્રાહકો હોય ને, તમે પાસ કરી રહ્યા છો હજી કે નહીં? હવે આફ્ટર ઓલું એક્સટર્નલ બેન્ચમાર્ક રેટ લિંકિંગ, જેમ તમારી લોન્સ હોય જે EBLR લિંક હોય, જેમ એનું રીસેટ આવે છે, આઈ થિંક ઓલ બેંક્સ હેવ ટુ કમ્પલસરી પાસ ઓન. કાંઈ એસ્કેપ નથી. એટલે તમે જોશો તો ફેબ્રુઆરીના રેપો રેટ કટ પછી પ્રોબેબલી ડિપોઝિટ રેટ હજી ઓછા નથી થયા ટુ મેચ ધેટ. પણ હવે આઈ થિંક ગ્રેજ્યુઅલી એપ્રિલ મેમાં જેમ લિક્વિડિટી પોઝિટિવ થશે, આઈ થિંક લેન્ડિંગ રેટ્સ પણ ઓછા થશે અને ડિપોઝિટ રેટ્સ પણ ઓછા થશે. તો વિન વિન સિચ્યુએશન છે બોથ કન્ઝ્યુમર માટે અને બેંક્સ માટે પણ. આઈ થિંક એક જ રિસ્ક છે પૂરા આ મેક્રો ઇકોનોમિક કોલમમાં. આજે અગર તમે સવારથી જોશો તો યુએસ બોન્ડ રેટ અચાનક 25 બેઝ પોઈન્ટ ઉપર હોઈ ગઈ છે. મે બી ઇટ ઇઝ બીકોઝ ઓફ ધ વોરફેર બિટવીન ચાઇના એન્ડ યુએસએ.
તો આઈ થિંક ઓવરઓલ ઇન્ડિયા માટે યસ ઇઝી લિક્વિડિટી, બેવ લેન્ડિંગ રેટ્સ ને ડિપોઝિટ રેટ ઘટશે ગોઈંગ ફોરવર્ડ. જસ્ટ એક રિસ્ક બધાએ જોવું પડશે કે યુએસ બોન્ડ yieldમાં શું થઈ રહ્યું છે. વખતે 30 યર્સ નોટના પણ યુએસમાં આપણે જોઈ રહ્યા છીએ કે બે વર્ષમાં 1%નો અહીંયા વધારો આપણે જોઈ રહ્યા છીએ. તો એ પણ ધ્યાનમાં રાખીશું. ઓફકોર્સ બોન્ડ yields અત્યારના આપણે જોઈએ તો 4.29 પ્લસના આપણે જોઈ રહ્યા છીએ. ડોલર અને રૂપીઝ પર નજર રાખો. આજે અહીંયા પણ આપણી નજર રહેશે. The first meeting in the financial year and the 54th meeting of the Monetary Policy Committee overall. The year has begun on an anxious note for the global economy. Some of the concerns of the trade frictions are coming true, unsettling the global community. We at the Reserve Bank, while remaining alert to these global developments, began the year celebrating the completion of 90 years of this august institution since its inception way back on 1st April 1935. The Reserve Bank's journey over the last 9 decades is closely intertwined with the nation's development and progress. As a custodian of monetary and financial stability, the Reserve Bank has evolved itself over the years into a full-service central bank with varied functions facilitating a market economy. Indeed, a very, very long journey full of accomplishments and achievements, something which every RBite is proud of, and something I believe the whole of India and its citizens are also proud of. In this challenging global environment, the Monetary Policy Committee met on the 7th, 8th and 9th of April today to deliberate and decide on the policy repo rate. The global economic outlook is fast changing. The recent trade tariff related measures have exacerbated uncertainties, clouding the economic outlook across regions, posing new headwinds for global growth and inflation. Amidst this turbulence, the US dollar has weakened appreciably, bond yields have softened significantly, equity markets are correcting, and crude oil prices have fallen to their lowest in over 3 years. In fact, as we speak, it is about $60 to a barrel. Under these circumstances, central banks are navigating cautiously with signs of policy divergence across jurisdictions, each reflecting their own domestic priorities. The Indian economy has made steady progress towards the goals of price stability and sustained growth. On the inflation front, while the sharper than expected decline in food inflation has given us comfort and confidence, we remain vigilant to the possible risks from global uncertainties and weather disruptions. Growth is improving after a weak performance in the first half of the last financial year, 24-25, although it still remains lower than what we aspire for. And now I come to the decisions of the Monetary Policy Committee. After a detailed assessment of the evolving macroeconomic and financial conditions and outlook, the MPC voted unanimously to reduce the policy repo rate by 25 basis points to 6% with immediate effect. I repeat, the MPC voted unanimously to reduce the policy repo rate by 25 basis points to 6% with immediate effect. Consequently, the standing deposit facility, the SDF rate, under the liquidity adjustment facility shall stand adjusted to 5.75%, and the marginal standing facility rate or the MSF rate and the bank rate shall stand adjusted to 6.25%. I shall now briefly set out the rationale for the decisions of the
Monetary Policy Committee. The Monetary Policy Committee noted that the inflation is currently below the target. It is supported by a sharp fall in food inflation. Moreover, there is a decisive improvement in the inflation outlook. As per projections, there is now a greater confidence of a durable alignment of headline inflation with the target of 4% over a 12-month horizon. On the other hand, impeded by a challenging global environment, growth is still on a recovery path after an underwhelming performance in the first half of 24-25, which is the last fiscal. In such challenging global economic conditions, the benign inflation outlook and the moderate growth demand that the MPC continues to support growth. Accordingly, the MPC unanimously voted to reduce the policy repo rate by 25 basis points to 6%. Moreover, it also decided to change the stance from neutral to accommodative. It also noted that the rapidly evolving situation requires continuous monitoring